ओके तो लेक्चर पहलो जो वन है पर्यावरणनी प्राथमिक समझ के साहब इकोसिस्टम शब्द कई रीते आयो फॉरेस्ट शब्द कई रीते आयो ए बधी थोड़ी प्राथमिक समझ लईने आपणे जे छे आगळ वधीशु बराबर छे। तो पहलो तो प्रश्न थाय आपणे वन अने पर्यावरण बे भणी रह्या छीए तो फॉरेस्ट एटले शुं बराबर छे। तो फॉरेस्ट एटले तमने जो सर्च करो गूगल मां तो आ पहेलुं में लिख्युं छे जोवा मळे परंतु एना कोई पुरावा नथी के भाई फॉरेस्ट एटले आज પરંતુ એનું એબ્રિવેશન સારું એવું કરેલું છે અને આ એક એક શબ્દ જે છે ફોરેસ્ટ સાથે રિલેટ થાય છે બરાબર છે। કઈ રીતે તો ભાઈ ફોરેસ્ટ એટલે એફ ફોર ફૂડ બરાબર છે, ઓ ફોર ઓક્સિજન, આર ફોર રેઇન, ઈ ફોર એન્વાયરમેન્ટ બરાબર છે, એસ ફોર સોઇલ અને ટી ફોર ટિમ્બર થઈ ગયું ફોરેસ્ટ। એટલે કે ભાઈ ફૂડ એટલે કે જંગલ આપણને ખોરાક આપે છે, ઓક્સિજન આપે છે, વરસાદ આપે છે, પર્યાવરણ આપણું તેનાથી સુરક્ષિત રહે છે, સોઇલ એટલે કે જમીન જે છે એ પણ સારા પ્રમાણમાં એના ઉપર જ આધાર રાખે છે, અને ટિમ્બર એટલે કે ઇમારતી લાકડું આ બધું આપણને શેમાંથી મળે, ફોરેસ્ટમાં મળે છે બરાબર છે। પરંતુ આના કોઈ એવા ઓથેન્ટિક સોર્સ નથી કે ભાઈ આ જ વસ્તુ છે બરાબર છે, એટલે તમે જે છે આને પૂછાવાના ચાન્સીસ તો લગભગ ના બરાબર છે। પરંતુ ફોરેસ્ટ શબ્દ આવ્યો ક્યાંથી, જંગલ, તો એનું જે છે એ એક છે ભાઈ જંગલ જે છે એ શબ્દની ઉત્પત્તિ સામાન્ય રીતે એના અંતમાં આવતો એક લેટિન શબ્દ સમૂહ છે ફોરેસ્ટિસ સિલ્વા। તો ફોરેસ્ટ માટે લેટિન શબ્દ નીચેનામાંથી કયો છે, ફોરેસ્ટિસ સિલ્વા, આ ખાસ યાદ રાખજો, આ ફોરેસ્ટિસ સિલ્વા ઉપરથી આવ્યું હોવાનું સમજવામાં આવે છે। હવે આ ફોરેસ્ટિસ સિલ્વા શબ્દ ક્યાં પ્રયોગ થતો હતો, તો આ ફોરેસ્ટિસ સિલ્વા શબ્દનો પ્રયોગ જે છે એ સમ્રાટ સાર્લ મેગ્ન, આ સમ્રાટ સાર્લ મેગ્ન હતા એ જે છે એ કહેવામાં આવે કે મૃગલા ખેલવા રમતા બરોબર, આપણા રાજાઓ શું કહેતા મૃગલા એટલે કે જે હરણ હોય જે ઝડપી ભાગે, એ ઝડપી ભાગે એમના કરતા તીર એમનું ઝડપી જાય એમાં એમને થ્રીલ આવતી હતી। આજના બાળકોને જેમ પબજીમાં મજા આવે છે એમ એમને ત્યારે એ જમાનાની ફેમસ તેમના માટે જે છે રમત હતી કે ભાઈ જે હરણ જે છે એને મારી ગિરાવવું બરોબર। તો આ સમ્રાટ સાર્લ મેગ્ન હતા, ક્યાંના હતા એ બધી વાત કરીએ તો એમના દ્વારા જે જમીન શિકાર માટે ઉપયોગમાં લેવામાં આવતી હતી એ જમીનને ફોરેસ્ટિસ સિલ્વા કહેતા હતા। આ ફોરેસ્ટિસ સિલ્વા ઉપરથી ફોરેસ્ટ શબ્દ આવ્યો। આ ફોરેસ્ટિસ સિલ્વા જે છે એ જે છે કહેવામાં આવે ચાર્લ મેગ્ન અથવા શાર્લ મેગ્ન બરાબર છે, તમે કહી શકો છો શેવરોલેટ જેવી રીતે સીએલ છે તો અહીંયા શાર્લ મેગ્ન કહી શકો છો। આ શાર્લ મેગ્ન અથવા શાર્લ ધી ગ્રેટ આ એક કેરોલિંગિયન રાજવંશના હતા બરાબર છે, રોમન કિંગડમ તમે નામ સાંભળ્યું છે, એક છે ગ્રીક કિંગડમ, ગ્રીક રાજવંશો હતા એના ઉપરથી ઓલિમ્પિક આવ્યું આખું। ઓલિમ્પિક જે છે એ શાના માટે રમવામાં આવતું હતું, પ્રાચીન ઓલિમ્પિક, આ મોડર્ન ઓલિમ્પિક છે, પહેલા ઓલિમ્પિક જે છે એ ગ્રીકના દેવતાઓ જે છે એને રીઝવવા માટે બનાવતા હતા, એ એટલાસ પર્વત બરાબર છે કે જે અત્યારે આફ્રિકામાં આવેલો છે, પરંતુ એ એટલાસ પર્વત ઉપર એટલાસ નામના દેવ હતા બરોબર, એના ઉપરથી આપણે સાયકલ બનાવીએ, સાયકલ ઉપર તમે જો એટલાસ નામનો દેવ છે અને એ પૃથ્વી લઈને આખો ઘોડો લઈને એની પીઠ ઉપર ઉભો છે બરાબર, એ બધા દેવતાઓને રીઝવવા માટે તેઓએ શું ચાલુ કર્યું, ઓલિમ્પિક બરાબર છે, અને ત્યારબાદ એના ઉપરથી જ ઓલિમ્પિક ચાલુ થઈ। એવી જ રીતે આ ફોરેસ્ટ શબ્દ પણ ફોરેસ્ટિસ સિલ્વા ઉપરથી આવ્યો, ફોરેસ્ટિસ સિલ્વા શાર્લ મેગ્ન દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી જમીન જે છે એના ઉપરથી આવ્યો બરાબર। ઈસવીસન પૂર્વે 768 થી ફ્રેન્ક્સ ના રાજા હતા, ઈસવીસન પૂર્વે 774 થી લોમ્બાર્ડ્સ ના, અને ઈસવીસન પૂર્વે 800 થી પ્રથમ પવિત્ર રોમન સમ્રાટ હતા બરાબર છે, તો જે એક રોમન કિંગડમ ના રાજા હતા ભાઈ બરોબર છે। ચલો યસ એક જ મિનિટ, હવે આ સ્ક્રીન મોટી લાગી રહી છે તમને, હવે સ્ક્રીન મોટી લાગી રહી છે, ચલો ફટાફટ જવાબ દઈ દો બરાબર છે, મારો કેમેરો નાનો થઈ ગયો છે અને સ્ક્રીન મોટી થઈ ગઈ છે બરાબર, ચલો ઓકે ગ્રેટ। ચલો આગળ વાત કરીએ તો ફોરેસ્ટ નું આવી રીતે તમે યાદ રાખી શકો છો। હવે તમે લગભગ ઇકોલોજી તો સમજ્યા જશો, ઇકોલોજી એટલે શું, ઇકોલોજી એટલે પર્યાવરણ સમજવાનો વિષય છે, બાયોલોજી આ બધા જે લોજી લોજી શબ્દ લાગે છે સોશિયોલોજી છે, ઇકોલોજી છે, બાયોલોજી છે, ઇટ મીન્સ કે એક પર્યાવરણ શાસ્ત્ર બીજું કઈ નથી। ઇકોલોજી એટલે કે પ્રાચીન ગ્રીક શબ્દ છે ઓઇકોસ એના ઉપરથી ઉતરી આવ્યો છે, અને આ શબ્દ કોના દ્વારા બનાવવામાં આવ્યો, અર્નસ્ટ હેકેલ દ્વારા બરાબર છે। તો ભાઈ આપણે આખું બધું એ લઈને જશું એના મૂળમાંથી કાઢશું કે ભાઈ શું છે, ઇકોલોજી શબ્દ અર્નસ્ટ હેકેલ દ્વારા બનાવવામાં આવ્યો હતો, અને અર્નસ્ટ હેકેલ જે છે એ કોણ હતું એની વાત જે છે એ આપણે આગળ કરીશું
તે મનુષ્ય સહિત જીવંત જીવો અને તેમના ભૌતિક વાતાવરણ વચ્ચેના સંબંધનો અભ્યાસ છે. ઇકોનોમી શું છે? તો મનુષ્ય સહિત આપણે સજીવો જ છીએ, આપણે સજીવો છીએ તો આપણા તમામ જીવંત જીવો છે અને એમનું આજુબાજુનું ભૌતિક વાતાવરણ જ છે, એ બંને વચ્ચેનો સંબંધ સમજવું એટલે ઇકોલોજી. ક્લિયર છે? અને મુખ્ય ઘટકોની અંદર વ્યક્તિઓ, પ્રજાતિઓ, આખી વસ્તી, સમુદાય, ઇકોસિસ્ટમ બધાનો સમાવેશ થાય છે. ઇકોસિસ્ટમ એટલે પર્યાવરણ, બરાબર છે? અને ઇકોલોજી એટલે પર્યાવરણનો અભ્યાસ. આ બંને વસ્તુ અલગ છે. આ ઘટકો સૂર્યપ્રકાશ, ગરમી, પાણી, પોષક તત્વો, ન્યુટ્રિયન્ટ્સ વગેરે જેવા સંસાધનોની રચના અને વિતરણના આધારે નક્કી કરવામાં આવે છે, બરાબર છે? તમને ખબર છે કે સૌ પ્રથમ જે છે એ કહેવામાં આવે કે ભાઈ સૂર્યમાંથી ઉર્જા મેળવીને જે વનસ્પતિ પોતાનો આહાર બનાવે છે, ત્યારબાદ જે છે તૃણભક્ષી તેને ખાય છે, ત્યારબાદ જે છે માંસાહારી તૃણને ખાય છે, અને આવી રીતે આખું સાયકલ ચાલે છે, બરાબર છે? જ્યારે માંસાહારી કે પછી જે મિશ્રાહારી મરી જાય છે ત્યારે તેના જે તત્વો જે છે એ પાછા જમીનમાં ભળી જાય છે, અને આવી રીતે આખી ન્યુટ્રિયન્ટ સાયકલ, પોષણ ચક્ર જે છે ચાલતું રહે છે. આને જે છે તમે ઇકોસિસ્ટમ કહી શકો છો, બરાબર છે? જે આવી રીતે ચાલુ જ રહે છે નિરંતર. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ. તો ઇકોસિસ્ટમ અથવા ઇકોલોજી સિસ્ટમ શું છે? તો ઇકોલોજી અલગ છે, ઇકોસિસ્ટમ અલગ છે, જે મેં તમને સમજાવી દીધી, બરોબર છે? ચલો યસ, આ બે જ ફોરેસ્ટ ગાર્ડમાં પણ કામ આવશે અવશ્યથી. આગળ વાત કરીએ તો ઇકોસિસ્ટમ અથવા ઇકોલોજી સિસ્ટમ એ તમામ સજીવો અને ભૌતિક વાતાવરણનો સમાવેશ કરે છે જેની સાથે તેઓ ક્રિયા પ્રતિક્રિયા કરે છે. ભાઈ બહાર જે પણ વાતાવરણ હોય એની ઉપર તમને અસર થાય છે, એની તમને અસર થાય છે, તમારી ક્રિયાઓ ઉપર એની અસર થાય છે. ગ્લોબલ વોર્મિંગ એનું ઉદાહરણ છે. આ બંને વસ્તુઓ જે છે એકબીજા ઉપર પ્રતિક્રિયા ક્રિયા કરે છે એટલે ઇકોસિસ્ટમ કહેવામાં આવે છે. આ જૈવિક અને અજૈવિક ઘટકો, પોષક ચક્ર જેની મેં તમને વાત કરી અને ઉર્જા પ્રવાહ, બરાબર છે, એના દ્વારા એક સાથે જોડાયેલા છે. ઉર્જા પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે છે ઇકોસિસ્ટમમાં પ્રવેશે છે. તો એનર્જી જે છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા આ ઉર્જાના પ્રવાહમાં અને પોષણના ચક્રમાં એડ થાય છે. સૌ પ્રથમ છોડની પેશીઓમાં સમાવિષ્ટ થાય છે, છોડ પછી તૃણ ભક્ષીમાં જાય છે, અને ત્યારબાદ મેં વાત કરી એમ મરીને પાછા જે છે એ માંસાહારી કે મિશ્રાહારી જે છે પાછા જમીનમાં પડીને એ જે નાના નાના તત્વો હોય છે એમને પાછું પોષણ પૂરું પાડે છે. એ નાના તત્વોથી જમીન બને છે, જમીન જે છે એ પાછા જે છે આ છોડને ઉગાડે છે, એમ સાયકલ ચાલી રહી છે. તો છોડ અને એકબીજાને ખવડાવીને પ્રાણીઓ સિસ્ટમ દ્વારા દ્રવ્ય અને ઉર્જાની હિલચાલમાં કે ચક્રની અંદર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, બરાબર? તો અહીંયા આપણી ઇકોસિસ્ટમ, ફોરેસ્ટ અને ઇકોલોજી આ ત્રણની વ્યાખ્યા તમને સમજાઈ ગઈ છે, બરાબર છે? ચલો બરાબર છે. ઓકે, જે ઇંગ્લિશ શબ્દ આવશે ત્યાં આપણે તેનું એબ્રિવિએશન કરીશું, પરંતુ મોસ્ટ ઓફ તો જે છે એ આપણું ગુજરાતી રહેશે, બરાબર છે? આપણે ટ્રાય કરશું કે ઇંગ્લિશ જે છે એ વધારે લઈએ, બરાબર છે? કઈ વાંધો નહીં, બાયલિંગ્યુઅલમાં જે છે ચલાવશું, કઈ વાંધો નહીં. આગળ વાત કરીએ. હવે આપણે ચાલુ કરવાની છે ભાઈ જીસીઆરટી, અને મેં એક લેક્ચર લીધો હતો એની અંદર બતાવ્યું હતું કે ભાઈ જો અહીંથી પ્રશ્ન આવ્યા હતા, બરાબર છે? આરએફઓ નું પેપર મુકાવજો સર. તો આરએફઓ નું પેપર એક વખત સોલ્વ કરાયું છે, એક વખત આપણે ગઈકાલે તેના 15 પ્રશ્નો બહુ ડીપમાં કર્યા. આવી રીતે 60-60 પ્રશ્નો બહુ ડીપમાં કરશું, બરાબર છે? એવું તો આખું પેપર તો જે છે તમને મળી રહેશે, પરંતુ એનું સોલ્યુશન કઈ રીતે કરવું, એના ઉપરથી પ્રશ્ન કઈ રીતે આવશે, એનું વર્ગીકરણ કરવું, એ બધું આપણે એનાલિસિસ કરશું, બરાબર છે? ચલો કઈ વાંધો નહીં, કાલે એ આપણે રાખીશું વધારે બરાબર જરૂરી હોય તો. ચલો હવે હવામાન એટલે શું? ઘણા બધા ટર્મિનોલોજી તમે જેને કહો છો, બરાબર છે, શબ્દો એ તમારે સમજવા અહીંયા જરૂરી છે. તો ફોરેસ્ટ, ઇકોલોજી, ઇકોસિસ્ટમ જોઈએ. હવે જોવાનું છે હવામાન એટલે શું, બરાબર છે? તો આનો તમને અહીં જવાબ મળશે કે કોઈ પ્રદેશના ત્રણ વસ્તુ એટલે કે તાપમાન, ભેજ અને વરસાદની ટૂંકા ગાળાની સ્થિતિ એટલે હવામાન. તો સાહેબ આબોહવા એટલે શું? આબોહવા અને હવામાન આ બંને વચ્ચે ભેદ છે, બરોબર છે? એ ભેદ વચ્ચે બહુ પાતળી રેખા છે, જોઈશું આપણે. કોઈ પ્રદેશના તાપમાન એટલે કે ટેમ્પરેચર, ભેજ એટલે કે તેટલામાં કેટલો ભેજ રહેલો છે, બરાબર છે, કે કેટલું વેટ છે તે, અને વરસાદ એટલે કે રેઇન, આ ત્રણેયની ટૂંકા ગાળાની સ્થિતિ એટલે હવામાન, બરોબર છે? હવામાન બદલાયું એટલે કે શિયાળામાંથી ઉનાળો થાય, ઉનાળામાંથી ચોમાસું થાય, બરાબર? તાપમાનના વધવાના લીધે શું આવે? ઉનાળો આવે. ભેજ વધે એટલે શું આવે? શિયાળો આવે, અને વરસાદ આવે એટલે ચોમાસું આવે. તો શિયાળો, ઉનાળો અને ચોમાસું એને તમે હવામાનની અંદર ગણી શકો. ક્લિયર છે વસ્તુ ભાઈ? બરોબર. આગળ વાત કરીએ તો આબોહવા એટલે શું? આબોહવા એટલે અહીંયા જે હવામાન જે છે એ આ ત્રણ વસ્તુની ટૂંકા ગાળાની સ્થિતિ છે. જ્યારે આબોહવાની અંદર 35 વર્ષથી વધુ
તેનું સરેરાશ તાપમાન, તેનું સરેરાશ ભેજ અને તેના સરેરાશ વરસાદની સ્થિતિ, એને કહેવામાં આવે આબોહવા. અહીંયાથી એક વસ્તુ ક્લિયર થઈ જવી જોઈએ મગજમાં કે આપણે કયા કયા ટર્મ મગજમાં યાદ રાખવાના છે. આબોહવા એટલે કેટલા વર્ષ સુધીની કયા કયા વસ્તુઓની સરેરાશ સ્થિતિ. એવું તમને જો ખાલી જગ્યા કરીને પૂછવામાં આવે કે ભાઈ આબોહવા એટલે 35 થી વધુ વર્ષની, કેટલા 35 થી વધુ વર્ષોના સરેરાશ તાપમાન, ભેજ અને વરસાદની સરેરાશ સ્થિતિ એટલે આબોહવા. અહીંયા આપણી પાંચમી વ્યાખ્યા ક્લિયર થઈ તમારી, બરોબર? કેટલામી? પાંચમી વ્યાખ્યા ક્લિયર થઈ, બરાબર છે ભાઈ? આપણે જોઈ ગયા એ ખાસ મગજમાં રાખજો. આની આપણે એક સરપ્રાઈઝ ટેસ્ટ રાખશું. મેં કીધું તું ને કે કોર્સની અંદર સરપ્રાઈઝ શું હશે, રવિવારે શું હશે, તો ભાઈ એ સરપ્રાઈઝ ટેસ્ટ હશે. આ સરપ્રાઈઝ ટેસ્ટ જે છે એ મિશ્રણ હશે. શેનું મિશ્રણ? તો સાહેબ આપણા 4 લેક્ચર જે આપણે લેશું ને સોમથી ગુરુ એનું, અને 2 લેક્ચર આપણે જે શુક્ર શનિ લેશું એ બંનેનું મિશ્રણની ટેસ્ટ પૂછવામાં આવશે તમારે સન્ડે, બરાબર છે? આ સન્ડે કદાચ નહીં હોય, પરંતુ આવતા સન્ડે 2 રાખી દઈશું, બરાબર? અને શક્યતા હશે તો રાખીશું પણ ખરા. દરેક સન્ડે જે ટ્રાય કરશું કે લઈએ જ, બરાબર છે? આ સન્ડે પણ ટ્રાય કરશું. તો આબોહવા એટલે તમને ખબર પડી ગઈ 35 થી વધુ વર્ષોના સરેરાશ તાપમાન, ભેજ અને વરસાદની સરેરાશ સ્થિતિ, અને હવામાન એટલે એની ટૂંકા ગાળાની સ્થિતિ. હવે ગ્રીન હાઉસ ઇફેક્ટ. ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે શું? ચલો, ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે શું? તો ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે સૂર્યના કિરણો સાથે આવતી ગરમીને વાતાવરણમાં આવ્યા પછી પૃથ્વી ઉપર અથડાઈને પરાવર્તન પામી પાછા અવકાશમાં જવા ન દેવાય એવી સ્થિતિ, બરોબર છે? સૂર્યના કિરણો આપણે ગરમી જે છે એની સાથે આવતી ગરમી, સૂર્યના કિરણો સાથે જે જે કહેવામાં આવે કે એટલી એની એનર્જી છે, ગરમી એટલે સૂર્યના કિરણોની એનર્જી છે, એ વાતાવરણમાં તો આવે છે, બરાબર છે? આપણા વાતાવરણના જુદા જુદા સ્તરો છે, એમાંથી થઈને આપણા પૃથ્વી સાથે ભટકાઈને પાછી જાય છે. પરંતુ આપણે જે છે એવી એક સ્થિતિ જન્માવી દઈએ કે પાછી જતી નથી, એના લીધે શું થઈ જાય, આ ગરમી જે છે આપણા વાતાવરણની અંદર રહી જાય, અને આને જ કહેવામાં આવે છે ગ્રીન હાઉસ ઇફેક્ટ. શું કહેવામાં આવે છે? ગ્રીન હાઉસ ઇફેક્ટ. અને આ ગ્રીન હાઉસ ઇફેક્ટ જે છે એ આપણા સ્ટ્રેટોસ્ફિયરમાં રહેલા ઓઝોન સ્તરને બહુ નુકસાન પહોંચાડે છે, આપણને ખબર છે એ વસ્તુ, બરાબર છે? એ બધું જોવાનું છે. ચલો આગળ વાત કરીએ. તો આ પૃથ્વીનું ગરમ થવાનું કારણ શું છે ભાઈ? 1995 થી 2004 ની અંદર જોઈએ તો મીન ટેમ્પરેચર જે છે બહુ વધી ગયેલું છે, બરાબર છે? વેરિયસ ટેમ્પરેચર અહીંયા તમે જોઈ શકો છો કે જુદું જુદું અહીંયા જે 2 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જેવું જે છે એ બધે વધી ગયેલું છે. મોટા ભાગના જે છે એ રહેલા આપણા આખો પૃથ્વીનો નક્શો તમને બતાવ્યો છે, અહીંયા ભારત છે, બરાબર છે? બાકી યુરોપ, આફ્રિકા, જે અમેરિકા ખંડ છે, ઓસ્ટ્રેલિયા છે, બધું તમે જોઈ શકો છો. સૌથી વધુ જે છે એ અહીંયા સાયબેરિયા પ્રાંત આને કહેવામાં આવે, બરાબર છે? દુનિયાનો સૌથી ઠંડો વિસ્તાર, બરાબર છે? આમ તો જે દેશ તમારે કયો હોય તો નોર્વે જે છે એનું તાપમાન એટલું રહેતું હોય છે -10 થી, પરંતુ સાયબેરિયાની અંદર સૌથી ઓછું તાપમાન રહે છે. અને ત્યાં એવા અવશેષો રહેલા છે કે ત્યાં હમણાં જ એક જે છે એક ગેંડો મળી આવ્યો હતો, એના આંતરડા સહિત એ હચવાયેલા હતા. એનું કારણ? તો ભાઈ અહીંયાની જે છે ઠંડી, આપણે કોઈ પણ વસ્તુ વધારે વખત સાજી રાખવી હોય, એવી ને એવી રાખવી હોય તો આપણે મૂકી દેતા હોઈએ છે -20-25 ડિગ્રી સેલ્સિયસ સુધી. કોઈ પણ માણસની બોડી જે છે એ પણ એવી રીતે રાખતા હોઈએ છીએ, બરાબર છે? જે સબગૃહમાં રાખતા હોય છે ત્યાં. તો તમે વિચાર કરો એક એવો ગેંડો ક્યાં મળી આવ્યો? સાયબેરિયન પ્રાંતમાં. સાયબેરિયા એવું રશિયાની અંદર. હવે આવ્યો કઈ રીતે માણસની નજરમાં? તો ભાઈ એ ગેંડો જે છે ને એને આવ્યો એના કારણથી, કારણ કે રશિયાની અંદર એક નદી હતી, એ નદીની અંદર એક જહાજ ચાલતું હતું, એ જહાજમાંથી આકસ્મિક રીતે ઘણું બધું તેલ જે છે એ નદીની અંદર ઢોળાઈ ગયું. આ તેલ જે છે એ નદીની અંદર ઢોળાઈ ગયું, એમાંય પાછો જે છે એ સૂર્યપ્રકાશ સાથે એવી રીતે ક્રિયાઓ કરી, એટલે ત્યાંનું આજુબાજુનું તાપમાન જે છે વધી ગયું તેલ લાગે. તેલ જે છે એટલે ઓઇલ, બરોબર છે? એ કોઈ પણ પેટ્રોલિયમ પણ હોઈ શકે પ્રોડક્ટ, તો મોટા ભાગે તો જહાજમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ જ હોય. તો એના લીધે જે છે તાપમાન વધી ગયું. તાપમાન વધી ગયું એટલે બરફ જે છે એની ચાદરો હટતી જાય, બધો બરફ પીગળતો જાય, બરફ હિમ શિલાઓ જે છે ગ્લેશિયર્સ છે એ પીગળતા જાય, એ પીગળતા જાય એમ જે છે એની નીચે રહેલી વસ્તુઓ ઉપર આવતી જાય, એમ આ ગેંડો બહાર આવતો. તો બાકી આ ગેંડો બહાર ન આવે એટલે સાયબેરિયન પ્રાંત પણ આવી રીતે ગરમ થઈ ગયો છે. પૃથ્વીનું ગરમ થવાનું કારણ ગ્રીન હાઉસ ઇફેક્ટમાં સક્રિય 4 ગેસ છે. આ 4 ગેસમાં ખાસ કરીને પૂછવામાં આવ્યું કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ જે છે
એના માટે અસરભૂત ચાર ગેસો જે છે એમાં સૌથી વધુ જવાબદાર હોય એને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલો જવાબદાર આવે CO2, બરાબર છે, કાર્બન ડાયોક્સાઇડ, પછી આવે CH4 મિથન, પછી આવે CFCN2. આ પૂછવામાં આવ્યું હતું આ ચારે ચાર, બરાબર છે. CH4 તમને જે છે એ સેના આ ડાંગરના ખેતરમાંથી કયો વાયુ છૂટો પડે, તો કે ભાઈ CH4 મિથેન, બરોબર છે. હવે છેલ્લા 100 વર્ષમાં તાપમાનમાં 0.6 ડિગ્રી સેલ્સિયસ નો વધારો કરવામાં આવ્યો છે ભાઈ આ બધા વાયુઓના લીધે, બરાબર. 19મી સદી જે છે ત્યારથી મશીનરી યુગ ચાલુ થયો, જર્મની જે છે એને કહેવામાં આવે, બરાબર છે. જર્મની ની અંદર જે છે એ આ બધું ચાલુ કરવામાં આવ્યું અને પછી જશે ધીમે ધીમે આપણે અહીંયા પણ મશીનરી ને બધું વિકસ્યું, એટલે બધું આ બધું છે. ચલો એક જ મિનિટ. તો પૃથ્વી ગરમ થવાનું કારણ અહીંયા તમે જોઈ શકો છો એમ સૌથી વધુ જે છે પૃથ્વીની અંદર અહીંયા આ બધું લખેલું છે કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ 64% છે, ક્લોરોફ્લોરોકાર્બન 65% છે, મિથેન 10% છે અને હેલો કાર્બન છે 0.5% છે, બરાબર છે. એ આ જ છે પૃથ્વીને રિલેટેડ એક અલગ આકૃતિ છે જેને આપણે બહુ ધ્યાનમાં લેવાની જરૂર નથી, પરંતુ કાર્બન ડાયોક્સાઇડ પછી મિથેન આવશે, મિથેન પછી ક્લોરોફ્લોરોકાર્બન અને પછી HF કહી શકો તમે, હેલો કાર્બન, બરાબર છે. આગળ વાત કરીએ તો વિશ્વનો દરેક માનવી 4.5 મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. આની અંદર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ હમણાં એક બેઠક સંબોધી હતી ત્યારે વાત કરી હતી કે ભાઈ ભારત જે છે, બરાબર, એ વિશ્વના લગભગ 17% કે 18% જેટલી વસ્તી ધરાવે છે, પરંતુ તે જે છે આ જે કાર્બન ડાયોક્સાઇડ છોડવાના મામલામાં કે પ્રદૂષણના મામલામાં માત્ર 5% જેટલું જ જે છે યોગદાન આપે છે, બરાબર છે. એટલે અહીંયા સૌથી વધુ વિકસિત દેશો આપે છે, વિકાસશીલ દેશો નહીં, બરાબર છે. આજથી 100 વર્ષ પહેલા કાર્બન ડાયોક્સાઇડ જે છે એ 275 પાર્ટ પર મિલિયન હતો. પીપીએમ એટલે શું? પાર્ટ પર મિલિયન. દરેક 10 લાખ કણોએ એ કણનું પ્રમાણ કેટલું, કયા કણનું? તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડની વાત થાય છે. તો 10 લાખ કણોએ તમને જ્યારે 100 વર્ષ પહેલા માત્ર 275 કણો કાર્બન ડાયોક્સાઇડ ના મળતા હતા, હાલ જે છે 350 છે અને જુદા જુદા રિપોર્ટમાં કેટલા આવે છે એ આપણે કરંટ અફેર્સમાં પણ ભણીશું, બરાબર છે. તો આ એક લખેલી હતી વાતો જે છે તમારે યાદ રાખવાની છે. પીપીએમ એટલે પાર્ટ પર મિલિયન. ઓકે, મિથેન CH4 ની વાત કરીએ તો મિથેન જે છે CH4 એ 1750માં 315 PPM હતો. કેટલો હતો? 1750માં 315 PPM હતો. બરાબર છે. ચલો, તો 2005માં જે છે એ મિથેન 1764 પાર્ટ પર મિલિયન થઈ ગયો, બરાબર. તો પીપીએમ ની માત્રામાં પૂછે તો મિથેન જે છે કાર્બન ડાયોક્સાઇડ કરતા વધુ રહેલો છે હવાની અંદર, તમે જોઈ શકો છો, બરાબર છે. 1750માં 315 હતો, બરાબર. આટલે આજે જેટલો છે કાર્બન ડાયોક્સાઇડ એટલો મિથેન તો 18મી સદીમાં હતો. 2005માં જોઈએ તો આજના કરતા જે આજે તમે કહેવામાં આવે કે જેટલો કાર્બન ડાયોક્સાઇડ હવામાં છે એનો 4 ગણો શું છે? મિથેન છે, બરાબર. પ્રતિદિન માનવી 22,000 વખત શ્વાસ લે છે અને પ્રતિદિન 16 કિલોગ્રામ ઓક્સિજન ગ્રહણ કરે છે. તો આ પણ તમારી માટે મહત્વપૂર્ણ માહિતી છે, બાયોલોજી માટે પણ મહત્વ છે, બરાબર છે. પર્યાવરણ વન અને તમારા જનરલ સાયન્સ માટે પણ તમને ખબર હોવી જોઈએ કે રોજ માનવી કેટલી વખત શ્વાસ લે? 22,000 વખત અને 16 કિલોગ્રામ ઓક્સિજન. આનું ને મિથેન નું શું લેવા દેવા? તો માનવોની ચયાપચયની ક્રિયામાં અને ઉચ્છવાસની શ્વાસોચ્છવાસ, બરોબર, આની ક્રિયામાંથી જે છે શું ગયો ગેસ છૂટે? CH4 એટલે કે મિથેન. તો ભાઈ આ મિથેન જે છે એટલા માટે જે છે એ સૌથી વધુ તમને કહેવામાં આવે કે શેમાંથી પણ, તો સૌથી વધુ 15 ટન જેટલો જે છે એ મિથેન ચોખાના ખેતરમાંથી છૂટે છે. બાકી 14.5 ટન કરોડ ટન જેટલો જે છે, એટલે 0.5 ઓછા કરોડ ટન છે એ જે છે માનવોની, માનવ એટલે સજીવ બધા આવી જાય, બરોબર છે. તમામ સજીવો આવી જાય એની અંદર, એ તમામના જે શ્વાસોચ્છવાસ અને ચયાપચયની ક્રિયાથી જે છે એ છૂટે છે, બરાબર છે. આગળ વાત કરીએ તો ભાઈ
આ પ્રશ્ન હતો ચોખાના ખેતરમાંથી આવતો ગ્રીન હાઉસ વાયુ કયો છે, અને આની અંદર આ બધા જ છે ગ્રીન હાઉસ વાયુ છે, બરાબર છે? આપણે જોયું હતું તો પશુઓના ઉચ્છવાસ અને ચયાપચયની ક્રિયાથી જે છે 14 કરોડ ટન જેટલો થાય, ડાંગરના ખેતીથી 15 કરોડ ટન, અને સેન્દ્રિય કચરો સડવાથી 7 કરોડ ટન, બરાબર છે? સેન્દ્રિય કે કુદરતી કચરો, ચયાપચય એટલે ચાવવાની ક્રિયા, ચયાપચય એટલે સોરી ચાવવાની ક્રિયાથી લઈને જ્યાં સુધી તમારા પેટની અંદર જે વાછૂટ થાય છે એની અંદરથી મિથેન વાયુ છૂટે છે, બરોબર છે? એટલે કે જે માનવોની અંદર જે ડાયજેશન પ્રક્રિયા થાય છે, ડાયજેશન પ્રક્રિયા તમે જેને કહી શકો, બરાબર છે હિતેશભાઈ? તો ડાયજેશન પ્રક્રિયા એટલે ચયાપચય, પચવું, બરાબર છે? ચલો તો અહીંયા વાત કરીએ જે મિથેન જે છે એ પછુ પશુઓના ઉચ્છવાસ અને ચયાપચયના ક્રિયાના લીધે 14 કરોડ ટન, ડાંગરની ખેતીથી 15 કરોડ, અને સેન્દ્રિય કચરો સડવાથી 7 કરોડ ટન જેટલો મળે છે. તો અહીંયા પ્રશ્ન અહીંયાથી જ પૂછાણો હતો, ચોખાના ખેતરમાંથી આવતો ગ્રીન હાઉસ વાયુ કયો છે? એકદમ સિમ્પલ ક્વેશ્ચન, CH4 એટલે મિથેન. એટલે આ બધાના જે છે અણુ સૂત્રો પણ યાદ રાખવા પડશે તમારે, બરાબર છે? શું યાદ રાખવું પડશે? અણુ સૂત્રો પણ તમારે યાદ રાખવા પડશે. ચલો મીરાબેન કહે છે કે સર સ્ક્રીન ઝૂમ કરો, સ્ક્રીન દેખાતી નથી ભાઈ, બરાબર? મેં હમણાં તો મોટી કરી, એક જ મિનિટ, હવે મોટી થઈ ગઈ, ઓકે હવે મોટી થઈ ગઈ ભાઈ સ્ક્રીન. ચલો મને જણાવી દો એક વાર, ઓકે ચલો એક ટન કાગળ બનાવવા માટે જે છે એ શું કેટલું વપરાવવામાં આવે છે ભાઈ, માવો ને પાણી ને બધું આપણે જોઈએ, બરાબર છે? અહીંયાથી પણ પ્રશ્ન બની શકે એવો છે. ઓકે એવું છે, તમે જાતે પણ ચેન્જ કરી શકો છો, કઈ વાંધો નહીં. ચલો એક ટન કાગળ બનાવવા માટે 4400 કિલોવોટ ઇલેક્ટ્રિસિટી એટલે કે વીજળી, 30,000 લિટર પાણી અને 11 વૃક્ષો જે છે એનો ઉપયોગ થાય છે. વિચાર કર, 4400 કિલોવોટ વીજળી, 30,000 લિટર પાણી અને 11 વૃક્ષો જે છે એનો. તો ખાસ આ યાદ રાખજો, બરાબર? ઓકે, પર્યાવરણ બચાવવા વૈશ્વિક નીતિ, પર્યાવરણ બચાવવા માટે વૈશ્વિક નીતિ જે છે એના માટે આપણે જોઈએ તો ભાઈ સૌ પ્રથમ જે છે એ ક્યારે મેળાતા, તમે જોયું હતું ગઈકાલે આપણે શું ભણાયું હતું, સંધિઓ પણ ભણાઈ હતી. ટોટલ 18 સંધિઓનો આપણે એક અલગ લેક્ચર આપણે ભણીશું, કારણ કે RFO ની અંદર 18 માંથી કેટલી સંધિ પૂછાણી હતી, 7 કે 8, અને એના ટોટલ માર્ક હતા 5, બરોબર? તો માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને સમજાવવા માટે 1972 ની અંદર સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી, બરોબર? અને ત્યારબાદ 1992 ની અંદર એટલે કે 20 વર્ષ બાદ રિયો દી જેનેરિયો ખાતે બ્રાઝિલમાં જે આવેલું છે, બરાબર છે? અહીંયા રિયો દી જેનેરિયા ખાતે શું મળી? અર્થ સમિટ મળી, પૃથ્વી સંમેલન અથવા અર્થ કાઉન્સિલ તમે કહી શકો. તો સ્ટોકહોમ જે છે એના માટે એક કન્વેન્શન થયું હતું, બરાબર છે? એ સ્વીડન ની રાજધાની સ્ટોકહોમ નું નામ છે, જે હમણાં જ આપણા નીરજ ચોપડા જે છે જઈને આવ્યા, ભાલો ફેંકીને આવ્યા અને નેશનલ રેકોર્ડ તોડી ગયા, બરાબર છે? આગળ વાત કરીએ તો ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર 2009માં ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં નક્કી કરવામાં આવ્યું કે વિકસિત રાષ્ટ્રો એટલે કે જે ડેવલપમેન્ટ કન્ટ્રીઝ છે એ કાર્બન કટ એટલે કે ગ્રીન હાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવાની નીતિ જે છે એ સ્વીકારતા નથી, અને વિકાસશીલ રાષ્ટ્રો જે છે એને વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે. તો વિશ્વએ ક્યારે એવું નોંધ્યું કે ભાઈ આ જે વિકસિત દેશો જે છે એ પોતાની એવી ખાસ નીતિઓ બનાવતા નથી અને જે નાના નાના દેશો છે એના ઉપર દબાણ કરી રહ્યા છે? તો ભાઈ કોપનહેગનમાં 2009માં ડેનમાર્કની રાજધાની જે છે કોપનહેગનમાં ત્યારે એવો જે છે એક ઠરાવ કે જે તમે કહી શકો એવું કહેવામાં આવ્યું, બરાબર છે? આગળ જોઈએ તો વિકાસશીલ દેશોના વિકાસ માટે $100 અબજ સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું. તો કઈ સંધિની અંતર્ગત વિકાસશીલ દેશોના વિકાસ માટે $100 અબજ ની સહાયનું નક્કી કરવામાં આવ્યું કોપનહેગન. કોપનહેગન કોની રાજધાની છે? તો ભાઈ ડેનમાર્ક ની રાજધાની છે,
બરાબર, તો ભાઈ આ ખાસ યાદ રાખજો. આ બેઠકમાં 45 દેશોના 59 જેટલા રિસર્ચ પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી હવાઓ માટે ગંભીરપણે વિચારતા પણ કરવામાં આવ્યા. તો કયા દેશ? કયા જે છે કહેવામાં આવે કે જે પ્રોટોકોલ અંતર્ગત કે કઈ જે છે સંધિ અંતર્ગત, તો ભાઈ આ કોપનહેગન જે છે ત્યાં નક્કી કરવામાં આવ્યું કે અહીંયા જે છે આટલા 45 દેશોના 59 સંશોધન પેપર અથવા રિસર્ચ પેપર દ્વારા જે છે એને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચારતા કરવામાં પણ આવેલા હતા. બરાબર છે, ચલો યસ, એ બધી સંધિ પણ મુકાઈ જશે, બરાબર છે, ચિંતા કરવાની. આગળ વાત કરીએ, કઈ સંધિ હેઠળ સીએફસી નું ઉત્પાદન અડધું સ્વીકારવામાં આવ્યું? બરાબર, જો અહીંયા કોપનહેગન પ્રોટોકોલ છે, બરાબર છે, તો અહીંયા સવાલની અંદર છે, રિલેવન્ટ છે, તો પૂછાઈ શકવાની સંભાવના છે. મોન્ટ્રીયલ પ્રોટોકોલ શું છે આપણે ગઈકાલે જોઈ ગયા, અને વધુ આગળ જે છે 18-18 આખા ભણી લઈશું સરખી રીતે. ચલો આગળ વાત કરીએ, પીપીએમ શું છે? પીપીએમ, બરોબર છે, પીપીએમ ની વાત કરી હતી પાર્ટ પર મિલિયન, તો CO2 જે છે વર્તમાન 419 પીપીએમ જેટલું છે. બરાબર છે, હાલનું પીપીએમ જે છે CO2 કાર્બન ડાયોક્સાઇડ નું 419 જેટલું છે, 275 જે છે 100 વર્ષ પહેલા હતું. મિથેન નું જોઈએ તો હાલ 2000 પીપીએમ જેટલું છે, 1750 માં 315 હતું. અને નાઇટ્રસ ઓક્સાઇડ તમે જોવો છો N2O, એનું જોવો તો વર્તમાન 350 પીપીએમ છે, જે પહેલા 270 પીપીએમ હતું. બરાબર છે, તો અહીંયા સૌ પ્રથમ CO2 આવશે, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન શું છે એ પહેલા સમજવો જરૂરી છે, પ્રશ્નની અંદર જ તેનો જવાબ હોય છે 50%. તો ગ્લોબલ વોર્મિંગમાં ફાળો આપનાર વિવિધ ગ્રીન હાઉસ વાયુઓનો નીચેનો સાચો ક્રમ દર્શાવો. તો શું ખબર પડી અહીંયા, પહેલા તો પૂછ્યું છે ગ્લોબલ વોર્મિંગમાં ફાળો આપનાર, તમે જો આના રિલેટેડ લખી ના આવો, હવે નેક્સ્ટ સવાલ કદાચ એવું પૂછવામાં આવે કે પર્યાવરણની અંદર કે વાતાવરણની અંદર પીપીએમ કે સૌથી વધુ જેના કણો રહેલા હોય એના અંતર્ગત મૂકો. બરાબર છે, કણ ભલે ઓછા હોય પરંતુ એની અસર વધારે હોય, એટલે કાર્બન ડાયોક્સાઇડ જેવા, કાર્બન ડાયોક્સાઇડ ના કણ ઓછા છે, અસર વધારે છે. CH4 જે છે એના કણ ઓછા છે પરંતુ કાર્બન ડાયોક્સાઇડ કરતા તેની અસર ઓછી છે. બરાબર છે, મિથેન ના કણ વધારે છે કાર્બન ડાયોક્સાઇડ કરતા, પરંતુ એની અસર કાર્બન ડાયોક્સાઇડ કરતા ઓછી છે. બરોબર, તો પૂછ્યું શું છે ગ્લોબલ વોર્મિંગ માં ફાળો આપનાર, ગ્લોબલ વોર્મિંગ માં ફાળો સૌથી વધુ કોણ આપે છે? કાર્બન મોનોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ, CO અને CO2. તો ભાઈ આ CO2 જે છે સૌથી પહેલા આવશે, પછી CH4 આવશે મિથેન, પછી આવશે ક્લોરોફ્લોરોકાર્બન CFC કે જે રેફ્રિજરેટર અને એસી ની અંદર હોય છે ખાસ કરીને, અને એના માટે જે છે એનું ઉત્પાદન અડધું સ્વીકારવા માટે આપણે મોન્ટ્રીયલ પ્રોટોકોલ. મોન્ટ્રીયલ ક્યાં આવ્યું? કેનેડા ની અંદર. બરોબર છે, ત્યાં એક સંધિ સ્વીકારવામાં આવી, અને પછી છે N2O નાઇટ્રસ ઓક્સાઇડ. બરાબર છે, ચલો તો આ ખાસ યાદ રાખવાનું છે. આગળ વાત કરી પ્રદૂષણો જે છે એ જુદા જુદા પ્રદૂષણો કેટલું તમારે જે છે એ વાયુ ઉત્સર્જન કરી શકે છે, અહીંયા સવાલ કરવામાં આવ્યો છે. એક જ મિનિટ. ચલો અવાજ આવી રહ્યો છે બધાને? ઓકે, તો અહીંયા હવે જુઓ કે થર્મલ પાવર મથક જે છે, એટલે કે જે કોલસામાંથી કે એવામાંથી જે થર્મલ પાવર મથક તમે કહી શકો છો, બરાબર, કોલસા વિદ્યુત મથક તમે જેને કહી શકો છો, એની અંદરથી જે 200 મેગાવોટ નું હોય, તો એની અંદરથી એન્યુઅલી વાર્ષિક કેટલો ગ્રીન હાઉસ ગેસ નીકળે? 9 લાખ ટન જેટલો. કેટલો? 9 લાખ ટન નો નીકળે. મોટર કાર એટલે કે એક જે કાર છે એની અંદરથી વાર્ષિક કેટલો નીકળે? 17 કરોડ ટન. તો અહીંયાથી પણ પ્રશ્ન નીકળે ભાઈ, બરાબર છે, કે અહીંયા નીચેના માંથી બધું લખેલું છે,
એનામાંથી સૌથી વધુ શેમાંથી નીકળે? હજી એક નથી, ઉદ્યોગ. સૌથી વધુ ગ્રીન હાઉસ વાયુનું જે ઉત્સર્જન થાય છે ઇન્ડસ્ટ્રીઝમાંથી થાય છે, ઉદ્યોગમાંથી થાય છે. તો અહીંયા 17 કરોડ ટન જે છે એ સેના લખેલા છે? કારના. તો આપણી પાસે કાર જ એટલી બધી છે, એટલા માટે ઇલેક્ટ્રિક કાર ને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ નું આપણે જે છે કહેવામાં આવે છે. કારણ કે આ બધી કારોના લીધે 17 કરોડ ટન CO2 જે છે એ સેમા જાય છે આપણા વાતાવરણની અંદર. અને ત્યારબાદ વાત કરીએ તો સૌ આવે છે આ તાપ વિદ્યુત મથકો જે છે એ તો બંધ કરી દેવામાં આવ્યા. ઇટલી, ઇજિપ્ત ને એ બધા છે બંધ કરી દેવામાં આવ્યા છે ધીરે ધીરે. સ્વીડન, નોર્વે આવા બધા દેશ જે છે ઇન્ડેક્સ ની અંદર આગળ હોવાનું કારણ એ છે કે લોકો જે છે ઝડપીમાં ઝડપી જે પણ પર્યાવરણને જે છે નુકસાન કરતા હોય એ ઓછું કરી રહ્યા છે, અને પર્યાવરણને જે સંબંધિત સારું હોય એ ટેકનોલોજી તકનીકો જલ્દીથી અપનાવી રહ્યા છે. વિકાસશીલ દેશો માટે શક્ય નથી, કારણ કે એમના એક દેશની સંખ્યા જે છે આપણા એક રાજ્ય જેવડી છે, એટલે એ લોકો જે છે ઝડપી ફેરફાર કરી શકે. એમ ખાલી ગુજરાતનું જ સંભાળવાનું હોય તો ગુજરાતનું અંદર સંભાળવી શકવાનું હોય. આપણે આખા ભારતની અંદર જે છે અત્યારે 36 જેટલા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બધાનું સંભાળવાનું. એટલે એમાં જે ધીમે ધીમે ચેન્જીસ આવે, પહેલા મોટા મોટા શહેરોની અંદર આવે, એનું જોઈને નાના નાના શહેરોની અંદર આવે, બરાબર છે. તો આ એસી જે છે એસી તમે 24 કલાક ચાલુ રાખો એટલે 2230 કિલોગ્રામ જે છે બરોબર છે એ ગ્રીન હાઉસ વાયુ તેની અંદર જાય. અહીંયા લખ્યું છે સરેરાશ 2 કલાક બરોબર છે, તો સમય લખ્યો છે બરાબર કે સરેરાશ 2 કલાક સુધી ચાલુ રહે 24 કલાકમાં, તો 2230 કિલોગ્રામ બરાબર છે એટલો શું જાય તેની અંદર જે છે એ ગેસ જાય, એટલે 2 ટન જેવો કહી શકો તમે બરોબર, 2 ટન નું એસી એવી રીતે કહી શકો. ટીવી જોવો તો ટીવી જે છે એમાંથી 24 કલાક ચાલુ રહે ટીવી 190 કિલોગ્રામ ઉર્જાનું છે એ એની અંદર જાય. ટ્યુબલાઇટ છે એના લીધે 88 કિલોગ્રામ જાય, કમ્પ્યુટર ના લીધે 130, ફ્રીજ ના લીધે 920. તો ભાઈ આ તમારું ઉપકરણો છે, આ બધા આ ઉપકરણો માંથી પૂછવામાં આવ્યા કે નીચેના માંથી ઉપકરણો જે છે એ સિલેક્ટ કરો ઉતરતા ક્રમાંકે, તેમાં જે છે ગ્રીન હાઉસ વાયુ ના ગેસ ને અસર કરતા હોય એવી રીતે. તો તમે એસી માં લખી શકો 2230 સૌથી વધુ છે. ત્યારબાદ ફ્રીજ ના લખો બરાબર, બીજા ક્રમાંકે ફ્રીજ આવે, ત્રીજા ક્રમાંકે શું આવે ટીવી આવે, ચોથા ક્રમાંકે આવે કમ્પ્યુટર, પાંચમા ક્રમાંકે ટ્યુબલાઇટ આવે બરાબર. ચલો આગળ વાત કરીએ. ગ્લોબલ વોર્મિંગ, કાર્બન ડાયોક્સાઇડ નું ઉત્સર્જન કરનાર સ્ત્રોતોનો ઉપયોગ ઘટાડવો જોઈએ, ગ્લોબલ વોર્મિંગ થી બચવા શું કરવો જોઈએ, અહીંથી પણ અમુક પ્રશ્ન આવશે એ બતાવું કઈ રીતે બરાબર છે. આ બધું આપણને ખબર છે. પોલિથીન નો બેગ નો ઉપયોગ ટાળવા માટે અત્યાર સુધી 75 માઇક્રોન, માઇક્રોન એ કદ માપવા માટે જે છે એક એકમ છે, કદ માપવાના એકમ ને જે છે એમાં માઇક્રોન લખવામાં આવેલું છે બરાબર. તો પહેલા તો આના માટે આપણે શું કર્યું, 1 જુલાઈ થી જે આપણી પ્લાસ્ટિક ની પોલિથીન બેગ છે એ કેટલા માઇક્રોન ની કરી નાખી છે, 120 માઇક્રોન ની, આ યાદ. ઉપરાંત તમે ઝોમેટો સ્વીગી જેવી ફૂડ ડિલિવરી એપ માંથી જે પ્લાસ્ટિક ની કાંટા ચમચીઓ જે કાનમાં નાખવાની સળીઓ છે એ બધી બંધ કરી દીધી છે બરોબર. તો એ બધું આપણે કરી જ રહ્યા છીએ, વૃક્ષારોપણ કરી રહ્યા છીએ, આપણે રેકોર્ડ બનાવી રહ્યા છીએ. CO2 નું ઉત્સર્જન કરનાર સ્ત્રોતોનો ઉપયોગ ઘટવો જોઈએ, આપણે લક્ષ્યાંક રાખ્યો જ છે 500 ગીગાવોટ જેટલી જે ક્લીન એનર્જી છે એ આપણા 2030 સુધીમાં થઈ જશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે ભુજની અંદર જે છે કચ્છની અંદર વિશ્વનો સૌથી મોટો જે છે એ સોલાર અને વિન્ડ બંનેનો હાઇબ્રિડ પાર્કનું કામ ચાલુ છે. તો ધીમે ધીમે આપણે પણ એટલી બધી ઉર્જાના સ્ત્રોતો ધરાવતા થઈ જશું જેની અંદરથી આપણને જે છે ક્લીન ઉર્જા મળશે. ત્યારબાદ વાત કરીએ ખાતર અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. તો આપણે જે છે એ હમણાં તમે જોયું હશે કે કલોલની અંદર જે નેનો યુરિયાનો પ્લાન્ટ લગાવ્યો છે અને દરરોજ 1.5 લાખ જેટલી શીશીઓ જે છે એની અંદરથી નીકળશે. તો જે ખેડૂત 20 કિલોની એક બોરી લઈને જાય છે એ ખેડૂત હવે પોતાના ખીચામાં 500 ml ની એક બોટલ લઈને જશે અને પોતાના ખેતરમાં છાંટશે તો એને સેમ રિઝલ્ટ મળશે જે પહેલા 20 કિલો યુરિયા છાંટતો હતો, એની જગ્યાએ હવે લિક્વિડ નેનો યુરિયા છાંટશે તો એને મળશે બરોબર છે. તો આ કલોલમાં પ્લાન્ટ ઇફકો દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે, તમને ખબર છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તેની મુલાકાત પણ લીધી હતી. આગળ વાત કરીએ તો સમુદ્રમાં લોહ કણો એટલે કે આયરન નો છંટકાવ કરવો, અને આના ઉપરથી પ્રશ્ન બનશે કે સમુદ્રમાં શેનો છંટકાવ કરવાથી પ્લેન્કટન નામના તરલ જીવોનો વિકાસ થશે, અથવા સમુદ્રની અંદર લોહ કણોનો છંટકાવ કરવાથી કયા તરલ જીવોનો વિકાસ થશે, તો પ્લેન્કટન બરાબર છે. મારું એક જ તમને કહેવું છે કે આ બુક તમે વાંચી શકો છો. ઘણા બધાને થતું હશે કે સાહેબ જે છે બુક કરાવે છે બરોબર, પણ બુક ની અંદર થી આવી રીતે પ્રશ્ન બને છે તમને. હજી ખાલી આપણે લેક્ચર ચાલુ થયો એને બરાબર 45 મિનિટ જેવું થયું, પરંતુ આની અંદર થી આપણે 2 સવાલ જોઈ ગયા જે પૂછાયા હતા, અને આની અંદર થી 18 સવાલો છે જે પૂછાઈ શકે એવા છે.
આની અંદરથી વન અને પર્યાવરણના 100 પ્રશ્નો નીકળે એવા છે, અને એની અંદરથી 50 પ્રશ્નો એવા હશે કે તમે જે વાંચ્યા હોય છતાંય તમને એવા લાગે કે સાહેબ ક્યાં વાંચ્યા હતા. બરોબર છે? તો ભાઈ આ એ બધી વસ્તુ છે. અહીંયા સમુદ્રની અંદર લોહ કણોનો છંટકાવ કરવો જેથી પ્લેન્કટન નામના તરલ જીવોનો વિકાસ થશે, અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરવા હોતો હોવાથી ગ્લોબલ વોર્મિંગથી બચાવી શકશે. તો અહીંયાથી બીજો પ્રશ્ન બને, આ જે પ્લેન્કટન છે એ શેનો ઉપયોગ કરે છે પોતાના પ્રકાશ સંશ્લેષણ માટે? કાર્બન ડાયોક્સાઇડનો. તો કેટલી જોરદાર વસ્તુ કહેવાય કે જો આ પ્લેન્કટન જે છે એનો વિકાસ થશે તો આ કાર્બન ડાયોક્સાઇડ જે છે સમુદ્રના સ્તરમાં તો ઘટશે, ઉપરથી પણ ઘટશે. તો આ સમુદ્રની અંદર લોહ કણોનો છંટકાવ કરો અને લોહ કણોથી પ્લેન્કટન વિકાસ થશે. પ્લેન્કટન જે છે એ પોતાના ખોરાક માટે કે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરશે, અને જે છે એને કાર્બન ડાયોક્સાઇડ ધીમે ધીમે ખતમ થશે. તો આવી રીતે ગ્લોબલ વોર્મિંગથી બચાવી શકાય છે. સજીવ ખેતી અપનાવી. બરોબર છે? તો ભાઈ સજીવ ખેતી માટે આપણે જોયું કે જે 8 માર્ચના રોજ આપણા મહિલા એવોર્ડ આપવામાં આવે છે, મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિ પુરસ્કાર. આ નારી શક્તિ પુરસ્કારમાં એક બેન જે છે એમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો સજીવ ખેતી માટે. તો સજીવ ખેતી અને ઉપરાંત રાસાયણિક ખેતી મુક્ત જિલ્લા તરીકે આપણા ગુજરાતના કયા જિલ્લાને નામ મળ્યું છે તમે મને જણાવો. ચલો રાસાયણિક ખેતી મુક્ત, ચલો રાસાયણિક ખેતી મુક્ત જિલ્લા તરીકે કયું છે ભાઈ? 23 જણા ઓનલાઈન છે, એમાંથી 4 જવાબ આવ્યા, હજી 5, ચલો 6. તો આ તો એકદમ સિમ્પલ સવાલ છે ભાઈ, ડાંગ. બરોબર છે? કારણ કે ડાંગ થઈ જાય એવું છે, કારણ કે ડાંગની અંદર કોઈ એવા વિકસિત ખેડૂતો રહેતા નથી, કાંઈ એવી હાઈફાઈ ખેતી થતી નથી. એ ખેતી જે છે પોતાના જીવન નિર્વાહ માટે કરે છે તેના લોકો, એટલે પોતાને અને પોતાના પડોશીઓ અને દીકરી જ્યાં પરણાવી હોય એના સસરાને આપવાનું હોય થોડું ઘણું. બરોબર છે? ખેતી નો કરતા હોય તો એટલા જગ્યામાં ખેતી કરે કે એના માટે ક્યાં ખાતર ને બધું લાવવું, એના માટે તેઓએ સજીવ ખેતીનો કોન્સેપ્ટ અપનાવ્યો. સજીવ ખેતી એટલે બાજુના ખેતરમાંથી કે બાજુ આજુબાજુના વિસ્તારમાંથી જે છે એ તેઓ જે છે એના માટેનું ખાતર એકઠું કરે છે, નાખે છે, એના માટે તેઓ જાતે જ હળ ચલાવે છે, મશીનરીઝ નો પણ ખાસ ઉપયોગ કરતા નથી અને ખેતી કરે છે. રસાયણ મુક્ત ખેતી તરીકે ડાંગ જિલ્લો જે છે એને બિરુદ મળ્યું છે, યાદ રાખજો. તો આ સજીવ પર પણ ઘણા બધા પ્રયોગો હાલ ચાલુ છે. બરાબર છે? આગળ વાત કરીએ તો પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા. બાયોટિક કોના ખોરાકની અંદર ભેળવવાથી તમે ગ્લોબલ વોર્મિંગ જે છે એ ઘટાડી શકો છો? તો પશુઓના ખોરાકમાં. બરોબર છે? ભેંસ જે છે ચાવ, ભેંસના ખાલી ચાવવાથી જ કેટલો મિથેન વાયુ જે છે આ વાતાવરણની અંદર જતો હોય, પશુઓના જઠરમાં જે છે એ મિથેન પેદા થાય. અહીંથી એક વસ્તુ એ પણ ખબર પડે કે મિથેન જે અંદર પેદા થાય. બરોબર? તો પશુઓના જઠરની અંદર મિથેન પેદા બેક્ટેરિયા અંકુશમાં રાખવા માટે પશુઓના ખોરાકમાં શું ભેળવવું જોઈએ? બાયોટિક ભેળવવું જોઈએ. બરાબર? અહીંયાથી એક જ સેન્ટેન્સ ની અંદર 5 સવાલ બનાવી શકાય એમ છે. ક્લિયર છે? ચલો સજીવ ખેતી ને ગ્લોબલ વોર્મિંગ ને શું સાથે લેવા દેવા છે? અચ્છા, મોહિલભાઈ વાઘેલા એવું પૂછે છે, તો તમે જે રાસાયણિક ખેતી કરો, બરાબર છે, એના રસાયણ કઈ રીતે બને? રસાયણ જે છે તમે બનાવો એના માટે તો તમારે જે છે પર્યાવરણને નુકસાન પહોંચાડે જ કેમિકલ. તો ઓછું સજીવ ખેતી કરો એટલે મતલબ સામે તમે જે છે એવા રાસાયણિક તત્વોનો ઉપયોગ કરતા નથી. બરોબર છે? સજીવ ખેતી કરો એટલે રાસાયણિક તત્વોનો ઉપયોગ કરતા નથી, એટલે રાસાયણિક તત્વો બચશે, એવી રીતે તમારા પર્યાવરણનું નુકસાન થતું બચશે. એક તરફી નથી વિચારવા કે જો આ કરશું તો શું થશે, આ કરશું તો આ નહીં થાય, એ નહીં થાય તો આ થશે. બરાબર છે? એવું આની અંદર લાગુ પડે છે ઘણી બધી જગ્યાએ. બરાબર છે? જેવી રીતે બધા કહે છે ને કે ભાઈ પ્લાસ્ટિક નો ઉપયોગ બેન કરવાથી શું થશે, તો પ્લાસ્ટિક જે છે એના 2 કારણ છે પ્લાસ્ટિક બેન કરવા. અને એવું તમે પૂછી શકો કે ભાઈ આ કાપડની થેલી ઉપયોગ કરવાથી શું થશે, તો કાપડની થેલી ઉપયોગ કરવાથી પ્લાસ્ટિકની થેલી જે છે વાપરતા બંધ થશો, પ્લાસ્ટિકની થેલી વાપરતા બંધ થશો એટલે પર્યાવરણમાં પ્લાસ્ટિક આવતું બંધ થશે. બરાબર છે? આવી રીતે પણ તમે વિચારી શકો. ચલો આગળ વાત કરી. તો ભાઈ ઘર ઉપયોગી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરો. તમારા જે હોમ એપ્લાયન્સીસ છે, એસી જે છે, બરાબર છે, તમારા મમ્મી પપ્પા કહેતા કે ભાઈ લાઇટ બંધ કરીને જા, કરી નથી જતો ના અંતે, તો એ બધું જે છે તમારું વિવેકપૂર્ણ ઉપયોગ કરો, એમાં મેચ્યોરિટી દેખાવ. અને એના માટે જે છે આપણે એલઈડી બલ્બ, બરાબર છે, આપણે ઉજ્જવલા જે ઉજાલા, બરોબર, ઉજાલાના લાવેલા છે અને એને હમણાં ઘણા 5 વર્ષ જેવા પૂર્ણ કર્યા અને એના અંતર્ગત પણ એક જ દિવસની અંદર 1 લાખ જેટલા બલ્બ પણ વેચી નાખ્યા. બરોબર? તો આ ઉજાલા યોજના, વસ્તી વૃદ્ધિ અટકાવવી, બરાબર છે, જેટલા વધુ
લોકો હશે એટલા વધુ શું થશે, પર્યાવરણને નુકસાન થશે, તો વસ્તી વૃદ્ધિ અટકાવવી, વીજળીની બચત માટે હવા ઉજાસ કુદરતી ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવી બરાબર, અને ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ કરવો, કારણ કે કાગળમાં જોયું આપણે કે એક ટન કાગળ બનાવવા માટે 11 વૃક્ષનો માવો, કેટલા હજાર લીટર પાણી અને 4400 કિલો વોલ્ટ વીજળીનો ઉપયોગ થાય છે બરાબર. ચલો, ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષોનો ઉછેર કરવો, ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષોનો ઉછેર કરો એટલે તમારા શરીરની અંદર પણ ઓક્સિજનની માત્રા વધે, કુદરતી સંપત્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરો, પેટ્રોલિયમ પેદાશોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરો, પાણીનો કરકસર ભર્યો ઉપયોગ કરો, વરસાદી પાણીનો સંગ્રહ કરો બરાબર છે, વરસાદી પાણીનો સંગ્રહ કરો. અત્યારે કઈક ગુજરાતની અંદર આવ્યું છે કે ભાઈ બોરવેલ ને એનું બધું પાણી જે છે બરાબર એ તમે કાઢી નાખો છો વધારે વધારે, એટલે ભૂગર્ભમાં પાણી સચવાતું નથી, અને એના લીધે જ જે છે હવે સરકારે નક્કી કર્યું છે કે ભાઈ બોરવેલ ખોદવા માટે કઈક 10,000 રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે કે એવું કઈ. સીએનજી નો વપરાશ વધારો, સીએનજી સૌથી વધુ ગુજરાતની અંદર છે ભારતમાં બરોબર છે, સૌથી વધુ સીએનજી ગુજરાતની અંદર છે. કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ જે છે એનો વપરાશ વધારવા માટે કહેવામાં આવ્યું બરાબર. આ બધી વસ્તુઓ છે. હવે જોવાનું છે ખંડ પરિચય આફ્રિકા અને એશિયાનો, તો આગળ વાત કરીએ. આની અંદર થી બહુ બધી મહત્વની માહિતી મળશે, ઘણી બધી નદીઓ, ઘણા બધા સરોવરો, ઘણા બધા પર્વતો જે પર્યાવરણનો જ ભાગ છે બરાબર. પૂછાય શકે કે સૌથી મોટો પર્વત આફ્રિકા ખંડ નો ક્યાં આવેલું છે, એશિયાનો ક્યાં આવેલો છે, તો બે ખંડ આપણે ખાસ કરીને ભણવાના છીએ બરાબર છે. બહુ ડીપમાં પર્યાવરણ રિલેટેડ જ માહિતી આની અંદર થી લેવાની છે, તો એ જ માહિતી હું તમારા માટે લાવી દઉં છું બરાબર. ચલો, વિશ્વનો બીજા નંબરનો મોટામાં મોટો ખંડ એટલે આફ્રિકા ખંડ બરોબર. બે તૃતીયાંશ વિસ્તાર એટલે કે સૌથી વધુ 66% વિસ્તાર વિષુવવૃત્તથી ઉત્તરમાં આવેલો છે. તો તમને પૂછવામાં આવે કે આફ્રિકા ક્યાં આવ્યો છે, વિષુવવૃત્તની કઈ બાજુ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, પાંચ આવે, ઉત્તરમાં આવેલો છે. એટલે કે મોટા ભાગનો પ્રદેશ ઉષ્ણ કટિબંધમાં આવેલો છે બરાબર. વિષુવવૃત્તનો ઉત્તર ભાગ જે છે સૌથી વધુ ઉષ્ણ કટિબંધમાં છે, એટલા માટે જ ત્યાં ગરમી વધારે છે બરાબર. સમશીતોષ્ણ જે છે ત્યાં ગરમી અને ઠંડીનું પ્રમાણ વધારે હોય છે બરાબર છે. શીત પ્રદેશની અંદર ઠંડીનું વધારે હોય છે, ઉષ્ણ અહીં અંદર જે છે ગરમીનું પ્રમાણ વધારે હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ મોટાભાગનો પ્રદેશ ઉષ્ણ કટિબંધમાં આવેલો છે, એના લીધે જ ત્યાંના લોકો ઉપર તેનો પ્રભાવ જોઈ શકો છો બરાબર છે. તેમની સ્કીન જે છે એ એવી કાળી હોય છે, તેમના વાળ જે છે ખરી જાય છે, એટલે મોટા ભાગે તેમના વાળ પણ નાના નાના હોય છે બરાબર છે. શ્રબ ટાઈપના, જાડી ઝાંખરા ટાઈપના બરોબર છે, જાડી ઝાકરા વૃક્ષમાં ટાઈપ આવે છે, ખાલી એમના વાળની સરખામણી એમની અને કરી. તો આ વાત કરીએ ભાઈ 18મી સદીના અંત સુધી જે છે આફ્રિકા ખંડ દુનિયાના અન્ય લોકોથી અજાણ હતો, એટલે એને અંધારિયા ખંડ તરીકે પણ ઓળખવામાં આવતો. તો સિમ્પલ પ્રશ્ન અહીંયા એ પણ પૂછાઈ શકે જીકે માં તલાટી જેવી એક્ઝામની અંદર, અંધારિયા ખંડ તરીકે કોણ ઓળખાતું હતું, તો ભાઈ આફ્રિકાનો ખંડ બરોબર છે. બીજી વસ્તુ આ ફકરામાંથી તમને જાણવા મળે છે કે ભાઈ વાનરમાંથી માનવની યાત્રાની ખૂટતી કડી, માનવ જયારે ચાર પગે ચાલતો હતો એમાંથી બે પગે ચાલતો થયો ત્યારે એના અવશેષો આપણને કઈ રીતે મળ્યા, કે ભાઈ પહેલા માણસ વાનર જ હતો એ આપણને કઈ નદીના કિનારે થી મળ્યા, તો ભાઈ સૌથી મોટી વિશ્વની નદી નાઇલ નદી જે છે એના તટ ઉપરથી મળી આવ્યા હતા. તો આ એક વસ્તુ અહીંયા યાદ રાખવાની, અંધારિયા ખંડની યાદ રાખવાની, બે વસ્તુ અહીંથી મળી. આગળ વાત કરીએ કેપ ઓફ ગુડ હોપ, બધાને ખબર છે કેપ ઓફ ગુડ હોપ ની હુશીર કોને જોઈતી, તો અહીંયા લખ્યું છે બાર્થોલોમ્યુ ડોઇઝે. આ બાર્થોલોમ્યુ ડોઇઝે 1493માં 15મી સદીના અંતની અંદર કેપ ઓફ ગુડ હોપ જે છે શોધી કાઢ્યું. એના માધ્યમથી જે છે એ આપણી અંદર પોર્ટુગલના જે છે વાસ્કોદા ગામા આવ્યા બરોબર છે, એ પછી બધી શોધ થતી ગઈ. પરંતુ કેપ ઓફ ગુડ હોપ ના શોધથી જે છે કહેવામાં આવે કે આગળ આફ્રિકાના અને આપણા એશિયાના દરવાજા ખુલ્યા હતા, ત્યાંના લોકો આપણાથી કેપ ઓફ ગુડ હોપ નો ઉપયોગ કરીને વાસ્કોદા ગામા એ 5 વર્ષ પછી ભારત આવવા માંડ્યા બરોબર છે. આગળ વાત કરીએ તો આફ્રિકા ખંડનો મોટો ભાગ પૂર્વ ગોળાર્ધની અંદર આવ્યો છે બરાબર છે. તો તમે જો પૃથ્વીના ગોળાર્ધની અંદર તેને વહેંચો તો પૂર્વ ગોળાર્ધની અંદર આવેલા વિશ્વના કુલ જમીનના 20% જેટલો થાય છે. 30,000 કિલોમીટર જેટલો દરિયો ખંડને મળ્યો છે. કેટલા? 30,000 કિલોમીટર દરિયો આ ખંડને મળેલો છે. આ આફ્રિકા ખંડમાંથી 30,000 કિલોમીટર નો દરિયો જે છે પસાર થાય છે, યાદ રાખજો. આગળ જઈએ તો અહીંયા પર્વતોની ખાસ વાત આવી છે, પર્યાવરણ સાથે પર્વતો જોડાયેલા જ હોય. આફ્રિકાનું ભૂપૃષ્ઠ જે છે મોટા ભાગે ઉચ્ચ પ્રદેશનું બનેલું છે બરાબર છે, જેમાં આફ્રિકાના વાયવ્યમાં એટલાસ પર્વતની હારમાળા છે. મેં કીધું એટલાસ જે છે એ ગ્રીકનો એક દેવતા હતો, એના ઉપરથી આપણે સાયકલ કંપની પણ બની અને એના લોગોમાં એટલાસ દેવતા જ હતો કે જે પોતાના પીઠ ઉપર આખ્ય એટલાસ, તમે પૃથ્વીના ગોળાને શું કહો છો, એટલાસ,
કારણ કે આ આખા ગ્રીક રાજા જે છે એ ગ્રીક દેવતા જે છે એના ઉપરથી નામ આપવામાં આવ્યું છે. પૃથ્વીનો ગોળો એ ઉપાડીને જે છે પોતાની પીઠ ઉપર હોય એવું રાખેલો. તો ભાઈ આ એટલાસ પર્વતની હારમાળા આવે છે એ આમાં સૌથી ઊંચો પર્વત એટલાસ છે, એની ઊંચાઈ 3965 છે. પરંતુ આ આફ્રિકાનો સૌથી મોટો નથી, ખાલી આ એટલાસ પર્વતની ગિરિમાળાઓ કે શૃંખલા છે એની અંદર એટલાસનો સૌથી ઊંચો છે, જે 3965 એટલે કે અંદાજિત 4000 મીટરનો છે. આગળ વાત કરીએ તો આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત છે એનું નામ છે કિલીમાંજારો. આ કિલીમાંજારો જે છે 5895 મીટરનો છે. કેટલાનો છે? 5895 મીટરનો છે. આ પર્વત વિષુવવૃત્ત નજીક આવેલો હોવા છતાં વધુ ઊંચાઈના લીધે તેના શિખરો હંમેશા બરફથી છવાયેલા રહે છે. બરાબર, એની ઊંચાઈ સારી એવી છે એટલે ત્યાં વાતાવરણ ઠંડુ રહે છે, બરફથી છવાયેલો રહે છે. આ પર્વતો સિવાય દક્ષિણની અંદર સરેરાશ 915 મીટરથી ઊંચાઈ ધરાવતા પ્રદેશો આવેલા છે. બરાબર, એટલે આ પર્વતો સિવાય વાત કરીએ તો દક્ષિણની અંદર 915 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા પ્રદેશો પણ છે. એની અંદર ઇથોપિયાનો ઉચ્ચ પ્રદેશ 3050 મીટરની ઊંચાઈ ધરાવે છે. આની અંદરથી 7-8 ક્વેશ્ચન નીકળે એવા છે. બરાબર છે, ચલો આગળ વાત કરીએ. ખંડના ઉત્તર ભાગમાં સહારાનો વિશાળ ગરમ પ્રદેશ આવેલો છે. સહારાનું ડેઝર્ટ કે જ્યાં હમણાં શું થયો, વરસાદ પડ્યો, પરંતુ આ કોઈ નવી ઘટના નથી. સહારામાં જે છે એ થોડા ટાઈમે આવો વરસાદ પડતો રહે છે. તો ભાઈ આ સહારાનો વિશાળ રણ પ્રદેશ, હવે આ તો જે વાત કરીએ બરાબર છે તો એની અંદર સૌથી મોટો પ્રદેશ આ નથી, પરંતુ રણ એટલે કે જેની તમે વાત કરો, જે ધકધકતું હોય, ગરમ હોય, એ રણ પ્રદેશની વાત કરો તો આ સહારા આવે. બાકી તો જે છે એન્ટાર્કટિકા અને આર્ટિકાથી આપણા બરફથી છવાયેલા રણ છે. બરોબર, ચલો એ સૌથી મોટા છે. અહીંયા જોઈએ તો આવા જે રેતીના લીધે ગરમ ઉષ્ણ રણ જે તમે કહી શકો એવા 9,65,000 ચોરસ કિલોમીટરનો જે છે એ સહારાનું રણ છે. બરાબર છે, પૃથ્વીની આંતરિક હિલચાલના લીધે લગભગ 128 કિલોમીટર લાંબી ફાટખીણની રચના થઈ અને અહીંયા જે છે સૌથી લાંબી ફાટખીણ છે. વાત કરીએ બરાબર છે, આ ફાટખીણ એટલે કે જે પૃથ્વીની અંદર જે છે આ તિરાડી બરાબર છે એના લીધે ફાટખીણની રચના, આ ફાટખીણની અંદરથી જે છે એ પર્વતો અને એ બધી ભૂમિ જે છે એ છૂટી છવાઈ થઈ અને વચ્ચે સરોવરની રચના થઈ. આ પાણી ભરાવાથી વિક્ટોરિયા ચાંડ ટાંગા નિકા સરોવરની રચના થઈ. કયા થયા? વિક્ટોરિયા ચાંડ અને ટાંગા નિકા, જે ક્યાં આવેલા છે? આફ્રિકાની અંદર. નદીઓ અને સરોવરની અંદર વાત કરીએ તો નદીઓ જે છે આ ખડકાળ પ્રદેશના લીધે જળમાર્ગ માટે બહુ ઉપયોગી નથી, જળધોધના લીધે જળ વિદ્યુત માટે ઉપયોગી છે. આફ્રિકાની મુખ્ય નદી જે છે નાઇલ, ત્યારબાદ કોંગો. બરાબર છે, કોંગો નામનું ત્યાં જે છે એક રાજ્ય પણ આવેલું છે. તો નાઇલ, કોંગો, નાઇઝર, ઝામ્બેઝી આ 4 મુખ્ય નદીઓ છે. બરાબર, તો આ 4 ભૂલવાની નથી. સરોવર જોઈએ તો 4 સરોવર છે, ન્યાસા, વિક્ટોરિયા, રુડોલ્ફ અને ચાડ. બરોબર, ન્યાસા, વિક્ટોરિયા, રુડોલ્ફ અને ચાડ. તો અહીંયા લખેલા છે ભાઈ ન્યાસા, અહીંયા વિક્ટોરિયા, તો આ વિક્ટોરિયા આપણે જોઈ ગયા, ચાડ તો ચાડ જોઈ ગયા, નાસા, વિક્ટોરિયા, ટાંગાનિકા. બરાબર છે, તો આવી રીતે તમે યાદ રાખી શકો છો 5 જેટલા સરોવર છે અને 4 જેટલી નદીઓ છે. ઓકે, નાઇલ નદી જે છે દુનિયાની સૌથી લાંબી નદી છે, તે 6436 કિલોમીટર છે. કેટલી છે? 6436 કિલોમીટર નીકળે છે આફ્રિકાના ઇથોપિયામાંથી. બરોબર છે, અને સુદાન અને ઇજિપ્તમાંથી વહીને ભૂમધ્ય સમુદ્રને મળે છે. તો ભાઈ અહીંયા નાઇલ નદી વિશે પણ આપણને મહત્વપૂર્ણ જાણકારી મળી ગઈ છે. આગળ વાત કરી આબોહવા વનસ્પતિ જોઈએ. આબોહવા અને વરસાદની વિવિધતા છે. બરાબર છે, ખંડમાં મુખ્યત્વે વિષુવવૃત્ત પાછળ છે એટલે વિષુવવૃત્તીય જંગલો જ હોવાના. બરાબર છે, અતિશય ગરમ, ભેજવાળી અને રોગિષ્ઠ આબોહવા હોવાથી મેહોગની કે અબનુસ, લોંગવુડ, રોઝવુડ, આયરનવુડ, બરાબર છે, એ વુડની આગળ તેઓએ એવા બધા શબ્દ લગાવી દીધા છે કે જેના અંદરથી તેઓને કંઈક ને કંઈક મળતું હોય એને લગતો શબ્દ લખેલો. મેહોગની એટલે કે અબનુસ, લોંગવુડ, રોઝવુડ, આયરનવુડ. બરાબર છે, રબર, સિંગલા, વાંસના વૃક્ષો જોવા મળે છે. બરાબર છે, અહીં ખાટા મીઠા રસવાળા ફળોની ખેતી થાય છે, નારંગી, લીંબુ, પીચ, દ્રાક્ષ. બરાબર છે, થોર, બોરડી, ખજૂર આવું બધું અહીંયા મળે, બાકી કઈ અહીંયા મળે અને. બરાબર છે, હવે આપણે વાત કરીએ, એક ખાસ અહીંયા લખેલું છે કે સે કહી શકો તો અડધો છે, એટલે એવી રીતે જે છે અહીંયા જાપાન કે કોઈ ચીન કા લોકોએ જે છે આવું અહીંયા લાગે છે, પરંતુ અહીંયા સે માખીનો ઉપદ્રવ કયા ભૂમિખંડની ખાસ છે? તો આ સે માખીનો ઉપદ્રવ જે છે એ વિષુવવૃત્તીય પ્રદેશ. જો તમને કર્કવૃત્ત, મકરવૃત્ત ને એવા બધા વૃત્તો ની અંદર પૂછવામાં આવે તો વિષુવવૃત્તની અંદર આવશે.
અને જો ખંડની પૂછવો તો આફ્રિકામાં આવશે. આફ્રિકાના વિષુવવૃત્તીય પ્રદેશોમાં આ સેસે માખીનો ઉપદ્રવ છે, અને આ માખી કરડવાથી કયો રોગ થાય છે? તો હાથી પગાનો રોગ થાય છે. કયો રોગ થાય છે? હાથી પગાનો રોગ થાય છે અને છેવટે મૃત્યુ થાય છે. બરાબર છે. વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી માખીના નાશ કરવાના પ્રયત્નો થયા છે. બરાબર છે. આગળ વાત કરીએ તો આફ્રિકામાં 70% ખેતી થાય છે. સામાન્ય પાક સાથે ચા, કોફી, કોકો, રબર, તમાકુ આ પાકો હોય છે. પૂર્વ આફ્રિકામાં માડાગાસ્કર, માલાગાસી જેને કહેવામાં આવે છે, અને ઝાન્ઝીબાર ટાપુઓમાં લવિંગ, કોફી, ડાંગર થાય છે. ઝાન્ઝીબાર ને લવિંગ નો ટાપુ પણ કહેવામાં આવે છે. ચલો, જોરદાર માહિતી અહીંયાથી તમને મળી કે ભાઈ આફ્રિકામાં લવિંગના ટાપુ તરીકે કોણ ઓળખાય છે કે કયું સ્થળ ઓળખાય છે? તો ઝાન્ઝીબાર. કઈ? ઝાન્ઝીબાર ટાપુને આપણે લવિંગના ટાપુ તરીકે ઓળખીએ છીએ. આની અંદર સોનું, હીરા, તાંબુ, યુરેનિયમ, મેંગેનીઝ જેવા ખનિજો દક્ષિણ આફ્રિકાના જોહાનસબર્ગ, ટ્રાન્સવાલમાંથી તથા ખનિજ તેલ ઇજિપ્ત અને લિબિયામાંથી મળી આવે છે. બરોબર છે. હવે આની અંદર એક ખાસ વસ્તુ છે, બરાબર, કે આની અંદર જે છે આફ્રિકાની અંદર બીજા લોકો કઈ રીતે આવતા થયા અને એના માટે શું છે એ ભણીએ. પહેલા જોઈએ આફ્રિકાના જંગલોમાં ઝેર અને કોંગો નદીના કિનારે પિગમી તથા કલહરીના બુશમેન સુદાનમાં, સુદાનીઝ લોકો તથા કેન્યામાં બાન્ટુ અને ઇજિપ્તમાં ફેલા જતીના લોકો છે. બરાબર. આ એટલું ઉપયોગી નથી, છતાંય તમારા રેફરન્સ માટે તમારે રાખવું હોય કે ભાઈ આ પ્રજાતિ છે અને આફ્રિકાના કયા કયામાં રખે છે, તો તમે આની સેલ્ફ નોટ બનાવો. બરાબર છે. જે આપણે ભણીએ છીએ ફોરેસ્ટની અંદર ખાસ કરીને, બરાબર છે, એની તમે પીપીટી તો અહીંયા તમે મળી જ જશે, પીડીએફ જો છે એ અપલોડ કરી દઈશ, પરંતુ ખાસ કરીને આની હેન્ડ નોટ્સ જે હું કહું છું એમ બનાવવાનો પ્રયત્ન કરજો. બરાબર છે. આનું એક કોષ્ટક બનાવજો આફ્રિકાના લોકો, એની સામે જે છે કયા પ્રદેશમાં રહે, કયાની અંદર કયા કયા સરોવરો થાય છે, નદીઓ થાય છે. આપણે આ લવિંગ નો ટાપુ લીધો તો હાઇલાઇટ કરીને તમે લખી શકો છો. બરાબર છે. આ શેષે માખીનો ઉપદ્રવ, તો ભાઈ એ પણ એક પર્યાવરણનો ભાગ છે, એના લીધે કયો રોગ થાય, એ કયા પ્રદેશમાં જોવા મળે, એ બધું તમારે જોઈ શકો છો. બરાબર છે. ચલો, ઇજિપ્ત વિશે લખેલું છે. બરાબર. ઇજિપ્ત વિશે આપણે ખાસ બહુ જોવાનું નથી, પરંતુ ઇજિપ્ત જે છે એ બહુ એક આરબનો પ્રજાસત્તાક અને વિશ્વના ઇતિહાસમાં અતિ પ્રાચીન દેશ તરીકે જાણી છો. નાઇલ નદીના કિનારે ઇજિપ્ત અથવા મિસર, જે મિસરની પહેલા મહાન સંસ્કૃતિ તમે કહી શકો છો. બરાબર. આ મિસરની સંસ્કૃતિ વિકાસ પામી હતી. અહીંયા પિરામિડ અને સ્ફિંક્સ માટે આખા વર્લ્ડ ફેમસ છે. કર્કવૃત તેના દક્ષિણ ભાગમાંથી પસાર થાય છે અને ખજૂરી અને કપાસનું ઉત્પાદન વધારે છે. કેરો દેશનું પાટનગર છે. ઇજિપ્તનું કાયરો, કાયરો કહેવામાં આવે છે. બરાબર છે. આ કાયરો કે કેરો એનું કેપિટલ છે અને એક ઇન્ડસ્ટ્રીઝ શહેર છે. સુએઝ નહેર જે છે ઇજિપ્તની અંદરથી પસાર થાય છે, આપણને ખબર છે. ત્યાં જે છે હમણાં જ એક શિપ જે છે આડું થઈ ગયું હતું. બરાબર. એકાદ વર્ષ પહેલા, અને બહુ રામાયણ થઈ હતી બધી. સુએઝ નહેરના લીધે એશિયા અને યુરોપનો જે કહેવામાં આવે કે ઔદ્યોગિક અર્થવ્યવસ્થા પણ તેના લીધે ટકી રહેલી છે. આગળ વાત કરીએ તો આ દક્ષિણ આફ્રિકા જે છે કોન્ટેક્ટમાં કઈ રીતે આવી. આફ્રિકા ખંડની છેક દક્ષિણે મોટા ભાગે દક્ષિણ ગોળાર્ધના સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો દેશ છે. બરાબર. હવે દક્ષિણ આફ્રિકાની અહીંયા વાત કરવામાં આવે છે. આ પહેલા આપણે વાત કરી આખા આફ્રિકા ખંડની, હવે એમાંથી આપણે સાઉથ આફ્રિકા એસે દક્ષિણ આફ્રિકાની વાત કરીએ છીએ. તો આ દક્ષિણ આફ્રિકા દેશ જે છે એ દક્ષિણ ગોળાર્ધના સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. એટલે આ દેશ જે છે એ એટલો બધો ગરમ નથી કમ્પેર ટુ એમના અધર એરિયાઝ, એટલે કે તેમના બીજા જે ક્ષેત્રો છે એના કરતા દક્ષિણ એશિયા આફ્રિકા જે છે એ આફ્રિકાના અન્ય જે ક્ષેત્રો છે, બરાબર છે, એના કરતા ઓછો ગરમ છે. સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે, પેલા બધા ઉષ્ણ કટિબંધમાં આવેલા છે. મુખ્યત્વે આ દેશ ખેતી પ્રધાન હતો, ખેતા ઉપર આધારિત હતો. પરંતુ 1867 વાલ નદી ક્યાં આવી ભાઈ? તો આફ્રિકાની અંદર, દક્ષિણ આફ્રિકાની અંદર 1867 આ નદીના વિસ્તારમાં હીરા અને સોનાની ખાણો મળી આવી. બરોબર. અને અર્થતંત્રની અંદર ઝડપી પરિવર્તન થયા. આટલી બધી ખાણો મળી આવે એટલે ઝડપી પરિવર્તનો થાય અને સમગ્ર વિશ્વમાં તે વિકસિત રાષ્ટ્ર તરીકે વિકસી આવ્યો. પ્રિટોરિયા તેની રાજધાની છે, પરંતુ ધારાગૃહો કેપટાઉનમાં બેસે છે. બરોબર. વિકસિત રાષ્ટ્ર તરીકે વિકસી આવ્યો. પ્રિટોરિયા તેની રાજધાની છે, ધારાગૃહો કેપટાઉનમાં બેસે છે. ડર્બન, જોહાનસબર્ગ વગેરે મુખ્ય શહેરો છે. બરોબર છે. ચલો આગળ વાત કરીએ. હવે ભાઈ એશિયાની અજાયબીઓની વાત અહીંયા કરવાની છે. અહીંયા એશિયાની અજાયબીનો તો નહીં, પરંતુ એશિયાની સીમા તમને ખબર હોવી જોઈએ. દક્ષિણે હિન્દ મહાસાગર છે, પૂર્વમાં પેસિફિક મહાસાગર, ઉત્તરમાં ભૂમધ્ય સમુદ્ર, વાયવ્યમાં યુરોપ અને નૈઋત્યમાં આફ્રિકા ખંડ. ઓકે. હવે આ તમામ જે આ એશિયા છે આપણો ખંડ, એની
લંબાઈ કેટલી છે, કેટલા જે છે ક્ષેત્રફળ કેટલું છે એ આપણે અહીંયા જોવાનું છે. તો 4,38,10,000 ચોરસ કિલોમીટર ની અંદર ત્યાં ફેલાયેલું છે. કેટલા? 4,38,10,000 ચોરસ કિલોમીટર માં તે ફેલાયેલું છે. અહીંયાથી પણ એક આ પ્રશ્ન બને એવો છે કે ભાઈ કેટલા કિલોમીટરમાં ફેલાયેલું છે અને કઈ કઈ દિશાઓ જે છે એમાં શું શું આવેલું છે. લખી દે દક્ષિણ પૂર્વ ઉત્તર કે પછી જે છે એ આ ભૂમધ્ય સમુદ્ર વાયવ્ય બરાબર છે, નૈઋત્યમાં શું શું આવેલું છે, તો એ મૂકી દે. અને એની સામે આ બધા તેના સીમા હોય એ બધા સ્થળો મૂકી દે. તમારે એ કરવાના રહે. આગળ વાત કરીએ, એશિયાના ભૂપૃષ્ઠમાં ઘણી વિવિધતાઓ જોવા મળે છે. ક્યાંક પર્વતો, વિશાળ ઉચ્ચ પ્રદેશો, રણ પ્રદેશો અને મેદાનો આવેલા છે. નીચેના સૂત્ર જુઓ અને નકશામાં શોધો. બરાબર છે. ઓકે, તો તમે અહીં જોઈ શકો છો ભાઈ માઉન્ટ એવરેસ્ટ જે છે વિશ્વનું સૌથી ઊંચું શિખર છે, 8,848 મીટર. એટલે અને હમણાં પાછું કંઈક ચીન દ્વારા તેની નવી જાહેર કરવામાં આવી છે પણ આપણે ભણીશું. બરાબર, થોડા સેન્ટીમીટર જે છે એ તેમાં વધારવામાં આવ્યા છે 8,848 કરતા. એ આપણે જોઈશું કે કેટલા છે. બરાબર, એ ચોખ્ખા આપણે યાદ રાખશું જેથી આપણે ફોરેસ્ટના કરંટ અફેર્સમાં કામ લાગે. તો અહીંયા માઉન્ટ એવરેસ્ટ વિશ્વનું સૌથી ઊંચું શિખર છે, આ નેપાળમાં આવેલું છે એશિયામાં. બરાબર, 8,848 મીટર. હવે અહીંયાથી શું પ્રશ્ન બને કે ભાઈ દુનિયાનું છાપરું કોને કહેવામાં આવે, તો તિબ્બતને. કારણ કે લખેલું છે અને આની ઉપરથી પ્રશ્ન બનાવે લોકો. બરાબર, દુનિયાનું છાપરું તિબ્બત છે, વિશ્વનો સૌથી ઊંચો પ્રદેશ છે. વિશ્વના સૌથી વધુ વરસાદી ભાગો મોન્સિલરમ અને ચેરાપુંજીમાં આવેલા છે. પરંતુ હવે જ કરંટ અફેર્સમાં હમણાં જોયું તેનું સ્થાન કોઈક બીજાએ લઈ લીધું છે. જોઈએ આપણે સાયબેરિયા, તો ભાઈ બરફ આચ્છાદિત પદાર્થ છે આખો, વર્ખોયાન્સ્ક કહેવામાં આવે છે. બરાબર, તમને કીધું હતું કે ભાઈ આની અંદરથી જ એક એવો ગેંડો મળી આવ્યો કે જેના આંતરડા હોત સચવાયેલા હતા. કેટલો ઠંડો પ્રદેશ હશે આ સાયબેરિયા જે એશિયાની અંદર આવેલો છે. બરોબર છે, વિશ્વના સૌથી વધુ વરસાદી ભાગની હવે વાત કરીએ તો સૌથી વધુ વરસાદ જે પડ્યો છે આજ સુધીમાં, અથવા તમે જેને પૃથ્વી ઉપરનું સૌથી ભીનું સ્થળ કહો એનો જે નામ છે એ ચેરાપુંજી ની સ્થાન બીજું એક લઈ લીધું છે માવસનારા. આ માવસન રામ છે એ આવ્યું છે. બરાબર છે, ચલો એ એને ચેરાપુંજી નો પૃથ્વી ઉપરનો સૌથી ભીના સ્થળ તરીકેનો રેકોર્ડ તોડી નાખેલો છે અને વેટેસ્ટ પ્લેસ ઓન અર્થ જે છે એનો ખિતાબ લઈ લીધો છે. આગળ જોઈએ તો વિશ્વનું સૌથી ભીનું સ્થળ માવસન રામ થઈ ગયું છે 17 જૂનના રોજ સવારે 8:30 કલાકે, જે 24 કલાક પૂરા થયા. આ 24 કલાક ની અંદર 1,003.6 મિલીમીટર નો, બરાબર છે, પ્રચંડ વરસાદ નોંધાયો હતો. તો 1,003.6 mm નો પ્રચંડ વરસાદ નોંધાયો. મેઘાલયના માવસનરામે 1966માં એક દિવસીય વરસાદનો નવો રેકોર્ડ બનાવ્યો છે, જેણે ચેરાપુંજીનો પૃથ્વી ઉપરનો સૌથી ભીના વરસાદનો કે ભીના સ્થળનો રેકોર્ડ તોડ્યો હતો. માવસનરામમાં 24 કલાકમાં 1,003 mm વરસાદ પડ્યો હતો. બરોબર છે, આવું આપણા IMD એટલે કે ઇન્ડિયન મેટરોલોજિકલ ડિપાર્ટમેન્ટ ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે. જે 1966 પછી જે ચેરાપુંજીમાં સૌથી વધુ પડ્યો હતો એના પછીનો રેકોર્ડ તૂટી ગયો છે. બરાબર, હવે માવસિન રામ વિશ્વનું સૌથી ભીનું સ્થળ થઈ ગયું છે. ભારતમાં કયા રાજ્યમાં આવ્યું છે, તો મેઘાલયના ખાસી હિલ્સમાં જે છે એક નાનું શહેર છે જે રાજ્યની રાજધાની શિલોંગથી 60 કિલોમીટર જેટલું દૂર છે. બરોબર છે, તો મેઘાલયમાં જે છે આ ચેરાપુંજી હતું એનું હવે માવસિન રામ થઈ ગયું છે. બરોબર, જૂનમાં 1995માં સૌથી વધુ અને 122 વર્ષમાં ત્રીજા ક્રમનો સૌથી વધુ વરસાદ હતો. બરાબર છે, ચેરાપુંજી જે છે એ માવસન રામથી 10 કિલોમીટરના હવાઈ અંતરે આવેલું. બરાબર છે, એટલે બેમાં કોઈ એટલો બધો ડિફરન્સ નથી. આ તો આપણે પાઠ પાડેલા છે, બાકી સૌથી વધુ વરસાદ ત્યાં બે જગ્યાએ પડે છે. પરંતુ જો કરંટ અફેર્સ રિલેટેડ માહિતી છે એટલે પૂછવામાં આવે એટલે તમારું ધ્યાન દોર્યું છે. એશિયામાં રણ પ્રદેશો આવેલા છે તેમાં જોઈએ તો ગોબીનું રણ, અરેબિયાનું રણ અને થરનું રણ આવેલા છે. બરાબર, તો કચ્છનું રણ જોઈ શકો છો, ગોબીનું રણ જોઈ શકો છો, ટ્રેન ની અંદરથી ફોટો પાડવામાં આવેલો છે જેનો, મૃત સમુદ્ર આવ્યો છે જોર્ડન ની અંદર અને દલ સરોવર આવેલું છે. બરાબર છે, ખારા પાણીના સમુદ્ર જોઈએ, સરોવર જોઈએ તો કાસ્પિયન છે, કાસ્પિયન, મૃત જોર્ડન આવેલો છે, ચિલ્કા, તો કે ભાઈ ઓડિશાનું ચિલ્કા સરોવર, ભારતનો સૌથી પ્રથમ રામસાર સાઇટ. બરોબર છે, ભારતનો સૌ પ્રથમ રામસાર સાઇટ એટલે ઓડિશાનું ચિલ્કા લે અને રાજસ્થાનનું કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, આ બે જે છે એને સૌ પ્રથમ જે છે એ રામસાર સાઇટ તરીકે દરજ્જો આપવામાં આવે.
ત્યારબાદ જોઈએ તો ચોથું છે પુલિકટ, ભારતની અંદર આવેલું છે. તો આ ચાર ખારા પાણીના સરોવર થઈ ગયા. મીઠા પાણીના જોઈએ તો બેકલ, આમ લખેલું છે કઝાકિસ્તાન, પરંતુ તેના ઉપર જે છે હક જમાવી રહ્યું છે રશિયા. કારણ કે રશિયાના વૈજ્ઞાનિકો એવા હમણાં તેની અંદર જે છે એ વિશ્વનું સૌ પ્રથમ અંડર વોટર સ્પેસ ટેલિસ્કોપ આ બેકલ સરોવરની અંદર મૂક્યું. ત્યારબાદ વુલર, તો એ તો તમને ખબર છે જમ્મુ કાશ્મીર ની અંદર આવ્યું છે. દલ ટેબર, બરોબર છે. તોનલે સેપ જે છે કંબોડિયા ની અંદર આવ્યું છે. આ કંબોડિયા જે છે ખતરનાક દેશ છે, બરાબર છે. ખતરનાક એટલા માટે કે ઉપર રશિયાથી અને નીચે ચીનથી ઘેરાયેલો છે, અને તેને આપણા દેશ દ્વારા જે છે શું મળે છે, સહાય મળે છે. આપણે હમણાં જ જે છે એ તેમની સાથે યુદ્ધાભ્યાસ કરી આવ્યા, બરોબર છે. કંબોડિયા સાથે, કંબોડિયન જે છે બુદ્ધ, કંબોડિયાના બુદ્ધ પૂર્ણિમા આવતી હતી તો 11 દિવસ માટે આપણે આપણને જે બુદ્ધના અવશેષો મળ્યા છે, બરાબર, આપણે બિહાર જે કે વિહાર કહીએ છીએ, તો એ બુદ્ધના અવશેષો આપણે 12 વર્ષ પહેલા શ્રીલંકા લઈ ગયા હતા. શ્રીલંકા લઈ ગયા ત્યારે નક્કી કરવામાં આવ્યું કે હવે આ જે બહુ સેન્સિબલ વસ્તુ છે લઈ જવી નહીં. તો 12 વર્ષ પછી જે છે આપણે પાછે કંબોડિયામાં લઈ ગયા, બરોબર છે, હમણાં. અને ત્યાંના જે બધા બૌદ્ધ લોકો અને બૌદ્ધ સાધુઓ જે છે એમની સાથે આ મૈત્રતા વધારવા માટે અને તેમને પણ આનો લાભ મળે, બરાબર છે, એમના આ કપિલ વસ્તુ જે છે અવશેષો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બુદ્ધના અવશેષો ત્યાં લઈ ગયા. આ ટોંગ કિંગ ચીન છે, તો બરાબર, ચીન ની અંદર ટોંગ કિંગ સરોવર આવ્યું છે. આ 6 સરોવર એશિયાની અંદર મીઠા પાણીના સરોવર છે. તો આની અંદર થી પણ ગમે તે રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે કે ખારા પાણીના સરોવર જણાવો નીચેનામાંથી કયા છે. એશિયામાં આવેલા મીઠા પાણીના સરોવર જણાવો, અથવા એમ લખ્યું એશિયાના ખારા પાણીના સરોવર જણાવો. હવે લખેલા હોય કાસ્પિયન, મૃત, ચિલ્કા, પુલી, વુલર, દલ, એમાં એક બે એડ કરી દીધા, પછી કીધું હોય 1 2 3 4 કયા સાચા છે. તમે જોશ જોશમાં આવી લખો આ તો બધા એશિયામાં જ છે, પરંતુ જોવાનું ભૂલી જાઓ કે આની અંદર ખારા લખેલું છે કે મીઠા લખેલું છે. એટલે પ્રશ્ન પહેલા ખાસ સમજજો, બરાબર છે. ખારા અને મીઠા આવી રીતે અલગ અલગ પડે છે. આગળ વાત કરીએ, રશિયન વૈજ્ઞાનિકોએ વિશ્વની સૌથી મોટી અંડર વોટર સ્પેસ ટેલિસ્કોપ લોન્ચ કરી હતી બેકલ સરોવરની અંદર, બરાબર. જોઈ શકો છો તમે આની અંદર, બરાબર, બેકલ સરોવર જે છે એ કઝાકિસ્તાન, જે સેન્ટ્રલ એશિયાના 5 દેશો છે એની અંદર આવેલું છે હાલ. અને આ રશિયન વૈજ્ઞાનિકોએ તેની અંદર મૂક્યું, કારણ કે રશિયાની નજીક આવેલું છે, બરાબર છે. આ બાઇકલ તળાવના પ્રાચીન પાણીમાં ઊંડે ગોઠવવામાં આવી છે. વન ઓફ ધ ઓલ્ડેસ્ટ લેક છે આ, બરાબર છે. પૃથ્વી ઉપરનું સૌથી મીઠા પાણીનું સૌથી જે છે કહેવામાં આવે કે જે જૂનું એવું એક સરોવર છે. આ ડીપ અંડર વોટર ટેલિસ્કોપનું નિર્માણ 2015 થી કરવામાં આવ્યું. 7 વર્ષે તેને લોન્ચ કરવામાં આવ્યું. ન્યુટ્રીનોસ તરીકે ઓળખાતા નાનામાં નાના કણોનું અવલોકન કરવા માટે ટેલિસ્કોપની રચના કરવામાં આવી છે. તો આ જે અવકાશ, આ જે ટેલિસ્કોપ મોકલવામાં આવ્યું છે અંડર વોટર, એને ન્યુટ્રીનોસ નામના નાના કણોનું અવલોકન કરવા માટે પણ મોકલેલું છે, બરાબર છે. ચલો આગળ વાત કરીએ. આ ટેલિસ્કોપનું નામ બાઇકલ જીવડી રાખવામાં આવ્યું છે. અને આ બાઇકલ જીવડી જે છે એ રશિયાના દક્ષિણ સાયબેરિયામાં એક અસ્થિર તળાવ તરીકે લખેલું છે, બરાબર છે. પેલા કઝાકિસ્તાનમાં હતું, એટલે કઝાકિસ્તાન ને રશિયાની સરહદે આવેલું છે અને રશિયા જે છે જાણીતું જ છે, બરાબર, પ્રદેશો લઈ લેવા માટે. તો એ આ સારી વસ્તુ છે, એટલે લઈ જ લીધી હશે એને. વિશ્વમાં તાજા પાણીનું સૌથી મોટું આ તળાવ કહેવામાં આવે છે. વિશ્વના તાજા સપાટીના 22 થી 23 પાણીનો સમાવેશ કરવામાં આવે છે, બરોબર. તો આ જે વિશ્વનું 22 થી 23% તાજું પાણી છે, ફ્રેશ વોટર, એ તમને અહીંયાથી મળશે. ક્યાંથી? બેકલ સરોવરમાંથી. વિશ્વનું 7મું સૌથી મોટું તળાવ છે, બરાબર છે. અહીંયા ટ્રાન્સબાઇકલ યા અથવા ટ્રાન્સબાઇકલ તરીકે પણ આ પ્રદેશ જે છે આની પૂર્વમાં સ્થિત એને ઓળખવામાં આવે છે. યુનેસ્કો દ્વારા 1996માં આ તળાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો હતો, બરોબર છે. તો 1996માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો આ સરોવરને દરજ્જો પણ મળેલો છે, બરાબર છે. ચલો પૃથ્વી ઉપર આવેલા તાજા પાણીના સરોવર જોઈએ તો લેક સુપિરિયર છે. અમેરિકામાં, ઉત્તર અમેરિકામાં આવેલું આ લેક સુપિરિયર, નામ જ સુપિરિયર છે, તો એ સપાટી ઉપરનું સૌથી મોટું કે સૌથી વધુ તાજા પાણીની માત્રામાં સૌથી મોટું છે, બરાબર છે. તાજા પાણીની માત્રામાં સૌથી મોટું લેક સુપિરિયર છે. અને સપાટીમાં તમે જોયું બેકલ લેક આવશે. 82,100 ચોરસ કિલોમીટરમાં તે ફેલાયેલું છે. કેનેડા અને અમેરિકાની સરહદને તે સ્પર્શે છે, બરાબર છે. બેકલ જે છે 22 થી 23% તાજા પાણી કુલનું ધરાવે છે, બરાબર. તેની લંબાઈ 31,722 ચોરસ કિલોમીટર છે. બેકલ જીવીડીનું ટેલિસ્કોપ જોઈ લીધું આપણે. વુલર સરોવર જોઈએ, આપણા ભારતની અંદર આવેલું છે, કાશ્મીરના બંદીપુરા જિલ્લાની અંદર. બંદીપુરા જિલ્લામાં વુલર સરોવર
આ 16 કિલોમીટર જેટલું લાંબુ છે અને ભારત તેમજ એશિયામાં સૌથી મોટું તાજા પાણીનું છે. આ સરોવરનું પુરાણોમાં નામ શું લખ્યું છે? મહાપદ્મસાર. તો વુલર સરોવર જે છે એ પુરાણોમાં મહાપદ્મસાર તરીકે ઉલ્લેખિત છે અને આ સરોવર ઝેલમ નદી સાથે સંકલિત છે. તો આપણી જે 7 નદીઓ છે સપ્તસિંધુ એમાંથી આ ઝેલમ નદી સાથે સંકળાયેલ છે એ પણ યાદ રાખજો, અને તેનો પુરાણોમાં મહાપદ્મસાર તરીકે નામ ઉલ્લેખિત છે એ પણ યાદ રાખજો. પ્રાણી જોઈ લઈએ, બરાબર છે કે અમુક તો યાદ રહે એવા છે, પરંતુ અમુક પ્રાણીઓના નામ તમારા માટે કદાચ નવા હોય, તો એમને કઈ કેટેગરીમાં આવે છે જોઈ લો. સફેદ રીસ અને વરુ તમને જે છે ઠંડા પ્રદેશમાં જોવા મળશે, બરાબર છે. મસ્કરેટ અને સેબલ જે છે પ્રાણીઓ જે છે તમને ઠંડા પ્રદેશમાં જોવા મળશે. પ્રાણીઓ જોઈશું ત્યારે જે છે એનું વર્ગીકરણ પણ આપણે જોઈશું. રેકુન, બીવર, બરાબર છે, આ નાના નાના પ્રાણીઓ છે એ પણ ઠંડા પ્રદેશમાં જોવા મળે છે. રેન્ડિયર, બરાબર છે, જે ક્રિસમસ ની અંદર જે સાન્ટા જેના ઉપર જે લઈને આવે છે એવી વાર્તા છે એ રેન્ડિયર. કેરુબુ, કૂતરા, યાક, આ બધા ઠંડા પ્રદેશના પાલતુ પ્રાણીઓ છે. ગાય, ભેંસ, બળદ, ઊંટ, ઘેટ, બકરા, એ તમને ખબર છે ગરમ રણ પ્રદેશના પ્રાણીઓ છે. ઊંટ, ઘોડા, ગધેડા, ખચ્ચર, બે ખૂંદ વાળું ઊંટ, હમણાં એક કેમલિડ્સ ઊંટની પ્રજાતિ અને કહેવામાં આવે કેમલિડ્સ. અને 2023 નું વર્ષ, આવનારું વર્ષ, આપણી આવનારી જે વર્ષ જે છે એ આંતરરાષ્ટ્રીય ઊંટ પ્રજાતિઓ કેમલિડ્સ માટેનું યર તરીકે મનાવવાનું છે, બરોબર છે. જળચર પ્રાણીઓ જોઈએ તો સીલ, વાલરસ, બુમલા, હેરિંગ, સાલ્મન, આ બધા તમને એશિયાની અંદર જોવા મળશે, બરાબર છે. ઓકે, ચલો ભારતના પડોશી દેશો જોઈએ, અને અહીંયા તેની સાથે શું એવું પર્યાવરણને લગતું આવ્યું છે, પર્વતો કે નદીઓ, એ જોઈ લઈએ, બરાબર છે. તો ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, મ્યાનમાર અને શ્રીલંકા આ દેશો જે છે એના સમૂહને ભારતીય ઉપમહાદ્વીપ કે ઉપખંડ, ઇન્ડિયન સબ કોન્ટિનેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, અને તેનું ભૌગોલિક અને વ્યૂહાત્મક સ્થાન એક આગવી ઓળખ ઉભી કરે છે. તો ઇન્ડિયન સબ કોન્ટિનેન્ટની અંદર કેટલા દેશો આવે છે જોઈ લીધું તમે, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, મ્યાનમાર 6 થયા અને એક થયું શ્રીલંકા, 7. તો ભાઈ પાકિસ્તાન છે એ ભારતની સાથે જ સ્વતંત્ર થયેલો પડોશી દેશ, આપણને ખબર છે, ઇસ્લામિક રાષ્ટ્ર તરીકે જાહેર થઈ ગયો છે, ઇસ્લામાબાદ તેની રાજધાની છે. હિન્દુકુશ પર્વતમાળાની અંદર ખેબર ઘાટનો પર્વતીય માર્ગ અહીં આવેલો છે. 12 માસ વહેતી સિંધુ નદીના પાણીએ, અને આપણે તેમની સાથે સિંધુ નદીનો કરાર પણ કરેલો છે, બરાબર, એનાથી પાકિસ્તાનની અંદર કૃષિ ક્રાંતિ છે. પાકિસ્તાનની અંદર સૌથી મહત્વનો પાક કપાસ છે, બરાબર. ચલો બીજું છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ જે છે એશિયાની ગીચ વસ્તી ધરાવતા દેશ પૈકીનો એક છે. એનું ભૂપૃષ્ઠ નદીઓના નીચા કાપના મેદાનો અને મુખ ત્રિકોણ પ્રદેશનું બનેલું છે. તો બાંગ્લાદેશનું ભૂપૃષ્ઠ શેનાથી બનેલું છે? નદીઓના નીચા કાપના મેદાનો અને મુખ ત્રિકોણ પ્રદેશનું. અને આ જ પ્રદેશ જે છે શણની ખેતી માટે સારો છે, એટલા માટે તમને પૂછવામાં આવે કે સૌથી સારી ક્વોલિટી વાળું જે છે શણ ક્યાં? તો ભાઈ એ આવે બાંગ્લાદેશની અંદર, બરાબર છે. જેવી રીતે પ્રોટીન ની અંદર જે છે એ એક વસ્તુ મને સીડીપીઓ ની અંદર જાણવા મળી હતી કે ભાઈ પ્રોટીન, તો પ્રોટીન તમને સૌથી સારું શેમાંથી મળે અને સૌથી વધુ શેમાંથી મળે અને સૌથી ઓછું અને સૌથી ઓછી ગુણવત્તા વાળું શેમાંથી મળે, આ 4 પ્રકાર આવતા થઈ. તો સૌથી વધુ તમને જે છે 100 ગ્રામ પ્રોટીન માં ભાગ પાડો તો સૌથી વધુ 44 કિલો કેલરી જેટલું પ્રોટીન જે છે એ તમને સોયાબીન માંથી મળે, બરાબર છે, સોયામાંથી, બરાબર છે. પરંતુ વાત જો કરીએ સૌથી શ્રેષ્ઠ ગુણવત્તા વાળું તો તમને એ ઈંડામાંથી મળે છે. ત્યારબાદ વાત કરીએ સૌથી હલકી ગુણવત્તા વાળું, બરાબર છે, તો એ તમને મકાઈમાંથી મળે છે, કે સૌથી ઓછી ગુણવત્તા વાળું, હલકી તો નહીં પરંતુ સૌથી ઓછી ગુણવત્તા વાળું મકાઈની અંદર પ્રોટીન રહેલું હોય છે. તો આવી જ રીતે છે ભાઈ કે બાંગ્લાદેશની અંદર સૌથી સારી ક્વોલિટીનો શણ થાય છે, પરંતુ આપણા જે પશ્ચિમ બંગાળ છે એની અંદર પણ જે છે વેસ્ટ બંગાળ એ ભારત માટે શણનું એક કેન્દ્ર છે, બરાબર. પરંતુ તમને એ કહેવામાં આવે કે વિશ્વની અંદર સૌથી સારી ક્વોલિટી તે બાંગ્લાદેશ આવશે, ઢાકાની અંદર જે છે આવશે, બરોબર. પદ્મા એટલે કે ગંગા છે, મેઘના, બ્રહ્મપુત્ર તેની મુખ્ય નદીઓ છે જે ભારતમાંથી પસાર થાય છે, અને આ જળમાર્ગનો વિકાસ પણ વધુ થયેલો છે. યસ, આપણે હમણાં જ ઇન્ડો બાંગ્લા જે કોરિડોર છે, બરાબર છે, એ આપણી જે આખી એમની કહેવામાં આવે કે નદીનું આખું તંત્ર છે, બરાબર છે, ઇન્ડો બાંગ્લા એનો ઉપયોગ કરીને આપણે પશ્ચિમ બંગાળથી આસામ સુધી એક શિપ મોકલી હતી, અને તેના અંદર જે કહેવામાં આવે કે આ પશ્ચિમ બંગાળથી એ જે આસામ આપણે શિપ મોકલી એના અંદર ટાટાનો પ્લાન્ટ આવેલો છે જમશેદપુર ઝારખંડની અંદર, બરોબર છે, એનું સ્ટીલ મોકલેલું હતું, ફિનિશ્ડ સ્ટીલ એટલે કે ડાયરેક્ટ તેનો ઉપયોગ કરવામાં આવે એવું સ્ટીલ, બરાબર છે. અને ત્યાં
ब्रह्मपुत्र नदी जैसे एमा सौथी लांबी आज छे ए जहाज पण चाली नदी अत्यार सुधी मां एनु नाम पण जे छे आपणे ત્યાં ગાયું હતું એ આપણે પાછું કરંટમાં પણ છે તો આ વાત કરીએ બાંગ્લાદેશમાં ડાંગર અને શણની ખેતી થાય છે પામાં કપાસની થાય છે અને ઢાકા શણના ઉદ્યોગ માટે વિખ્યાત છે નેપની વાત કરીએ તો હિમાલયની ગિરિમાળાઓમાં વચ્ચે આવેલો ચારે બાજુથી ભૂમિભાગથી ઘેરાયેલો દેશ કાઠમંડુ જેની રાજધાની 40% વિસ્તારમાં જંગલો છે એટલા લીધે માત્ર 16% ખેતી લાયક જમીન છે જેની અંદર ડાંગર ચા કપાસ ઇલાયચીની ખેતી થાય છે બરાબર છે નેપાળની અંદર સૌથી મોટો હિમાલયનો પર્વત માઉન્ટ એવરેસ્ટ આવેલો છે આગળ વાત કરીએ તો ભૂટાન ધ લેન્ડ ઓફ થંડર ડ્રેગન અંગ્રેજો તેને વ્રજદાન વોની વિહાર ભૂમિ તરીકે ઓળખા વ્રજદાન વો વ્રજ એટલે કે વનોના રાક્ષસો નિહારની એટલે કે ત્યાં જે છે ફરતા હોય એની ભૂમિ એટલે ભૂટાન તો તમને ખબર પડી ભાઈ અંધા ઓળખવામાં આવે પારંપરિક રીતે એ બધી અહીંથી આપણને માહિતી મળે ધ લેન્ડ ઓફ થંડર ડ્રેગન વો ત્યાં જે છે એ બરફથી ઢકાયેલા પર્વતો વધારે હોય અને આના ઉપર જે છે માનવું કે રાક્ષસો જે છે જોવા મળતા એના વિશે આર્ટિકલ પણ આવતા બરોબર છે તો તેને વ્રજ દાનવોની વિહાર ભૂમિ તરીકે ઓળખાવવામાં આવતા ધ લેન્ડ ઓફ થંડર ડ્રેગન તરીકે કયો દેશ ઓળખાય છે તો ભૂટાન કારણ કે ચારે બાજુ પહાડી ધરાવતો આ ભૂપૃષ્ઠ દેશ જે છે એ વિકાસ માટે અંતરાય રૂપ બને છે તેમ છતાં ભારત દેશના સહયોગથી ભૂટાન વિકસી રહ્યું છે અહીંના લોકો મુખ્યત્વે બૌદ્ધ ધર્મ પાળે છે યાક અહીંનું વિશિષ્ટ પ્રાણી છે અને થિમ્પુ તેની રાજધાની છે આજ છે ભૂટાને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને તેમનો સર્વોચ્ચ પુરસ્કાર આપ્યો છે અને એ બરાબર છે કારણ કે એમને જે બિરુદ આપવામાં આવ્યું એ તેમણે પોતાની રાષ્ટ્ર ચિહ્નની અંદર સમાવિષ્ટ કરી લીધો છે બરાબર કે ભાઈ ડ્રેગન તો ડ્રેગન ચલો આગળ વાત કરીએ પાંચમું છે શ્રીલંકા શ્રીલંકા અને સિલોન કે સિંહલ દ્વીપ તરીકે ઓળખાતા હતા આ બધી આપણને ખબર છે બરાબર છે પૂર્વ બે નામ કયું હતું હવે આ ટાપુમય દેશ જે છે ભારતની મુખ્ય ભૂમિથી પાલ્કની સમુદ્ર ધુની તમે જે કહો છો આ પાલ્કની સમુદ્ર ધુનીથી અને પશ્ચિમમાં મન્નારના ખાતથી જુદો પડે છે કોલંબો તેની રાજધાની છે હાલ ત્યાં નાણાકીય કટોકટી ચાલી છે ગોતાબાયા રાજપક્ષાએ નિવૃત્તિ આપી દીધી છે બે મહિનાથી જે વડાપ્રધાન બન્યો છે એ કાર્યકારી રાષ્ટ્રપતિ બની ગયો છે બરાબર આટલા નાના ટાપુમાં 104 કરતા વધુ નદીઓ છે અને મહાવેલી ગંગા સૌથી મોટી નદી છે તો જે શ્રીલંકા છે એની સૌથી મોટી નદી કઈ મહાવેલી ગંગા બરાબર છે આ ખાસ યાદ રાખજો અહીંયા વિષુવવૃત્તની નજીક આવેલો હોવાથી ઉષ્ણકટિબંધીય આબોહવા અનુભવાય છે ખેતીમાં જોઈએ તો ચોખા અને ચાનું ઉત્પાદન વધુ થાય છે આઈલેન્ડ ઓફ જેમ્સ રત્નદ્વીપ અથવા પૂર્વના મોતી તરીકે તેને ઓળખવામાં આવે છે સિંહાલી અને તમિલ બે ભાષા જૂથ જોવા મળે છે અને એના લીધે ત્યાં કેટલો જોરદાર એક જે છે કહેવામાં આવે કે થઈ ગયો સંઘર્ષ એ પણ આપણે ખબર છે આપણને આપણા જે છે રાજીવ ગાંધી જે છે એમાં જ જતા રહ્યા બરાબર એમનું જે છે કહેવામાં આવે કે જે મૃત્યુ થયું હતું એના લીધે થયું હતું ચલો તો અહીંયા આઈલેન્ડ ઓફ જેમ્સ અથવા રત્નદ્વીપ અથવા પૂર્વના મોતી તરીકે કયો દેશ છે તો ભાઈ શ્રીલંકા છે મ્યાનમારની વાત કરીએ તો મ્યાનમાર જે છે યારાકન યોમા પર્વતમાળા અને ઈરાવદી નદીનો પ્રદેશ છે તો આ ઈરાવદી નદી કયા દેશમાંથી થાય છે મ્યાનમાર અને યારાકન યોમા પર્વતમાળા પણ મ્યાનમારની અંદર આવશે ખનિજ તેલનો ઉત્પાદક છે અને ભારત તેનો ગ્રાહક દેશ છે મ્યાનમારની અંદરથી ખનિજ તેલ મળી આવે છે બરાબર છે તેમ છતાં વિષમ આબોહવાના લીધે મોટા પાયો પર ઉદ્યોગનો વિકાસ થયો નથી રંગૂન તેની રાજધાની છે બરોબર છે આપણને ખબર છે અને અહીં જળમાર્ગોનું મહત્વ વધારે છે ડાંગર એટલે કે ચોખાનું વિપુલ પ્રમાણમાં અહીંયા ઉત્પાદન થાય છે બરાબર છે આ બધા એવા દેશો છે પશ્ચિમ બંગાળ ને બધા એનાથી જોડાયેલા છે અને ત્યાં જે છે ઘઉં ને એ બધું ઓછું થાય છે એટલે ચોખા સાથે માછલીઓ મળે એટલે એ બધું ત્યાંની આવિષ્કાર ધીરે ધીરે થયો બરાબર છે જમવા માટે કંઈક તો કરું એટલે જ્યાં જે પ્રદેશના પાક થતો હોય એના રિલેટેડ કંઈક ને કંઈક વાનગીઓ થઈ જાય ઓકે તો અહીંયા જે છે આપણી મોસ્ટ ઓફ વાત અને આજના કરંટ અફેર્સ જે કહેવામાં લેક્ચર જે છે એ પતી ગયો છે કોઈને કંઈક ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે બરાબર છે બાકી આપણે આની પીડીએફ જે છે એ અપલોડ કરી દઈએ છીએ હમણાં